संतोष आनंद जी बुलाओ जो। जय सच्चिदानंद, जय सच्चिदानंद, नमो वित्रागाय, नमो वित्रागाय, नमो अरिहंताणम, नमो अरिहंताणम, नमो सिद्धाणम, नमो सिद्धाणम, नमो आय रियाणम, नमो आय रियाणम, नमो वज्जायाणम, नमो वज्जायाणम, नमो लोए सव साहुणम, नमो लोए सव साहुणम, ऐसो पंच नमुकारो, ऐसो पंच नमुकारो, सव पावक्पणासनो, सव पावक्पणासनो, मंगलाणम च संवेसिम, मंगलाणम च संवेसिम, पद्मम हवै मंगलम, पद्मम हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, हे श्री सिमंदर स्वामी प्रभु, हे श्री सिमंदर स्वामी प्रभु, हे श्री वात्सल्य मुक्ति दादा भगवान, हे श्री वात्सल्य मुक्ति दादा भगवान, हे सर्वे देवी देवात्माओ, हे सर्वे देवी देवात्माओ, अमोने शुद्ध उपयोग पूर्वक, अमोने शुद्ध उपयोग पूर्वक, चितनी हाजरी मा, चितनी हाजरी मा, सत्संग मा बेसवानी, सत्संग मा बेसवानी, सत्संग सांभळवानी, सत्संग सांभळवानी, सत्संग समझवानी, सत्संग समझवानी, अने सत्संग रूप थवानी परम शक्ति आपो, अने सत्संग रूप थवानी परम शक्ति आपो, हूँ भाव कर्म नो कर्म द्रव्य कर्म, हूँ भाव कर्म नो कर्म द्रव्य कर्म, मन वचन काया, मन वचन काया, मारा तथा मारा नामनी सर्व माया, मारा तथा मारा नामनी सर्व माया, आप प्रगट परमात्मा स्वरूप प्रभुना, आप प्रगट परमात्मा स्वरूप प्रभुना, सुचरणों मा समर्पण करू छु, सुचरणों मा समर्पण करू छु, हूँ शुद्ध आत्मा छु, हूँ शुद्ध आत्मा छु, हूँ मन वचन काया थी तद्दन जुदे वो शुद्ध आत्मा छु, हूँ मन वचन काया थी तद्दन जुदे वो शुद्ध आत्मा छु, हूँ मन वचन काया थी तद्दन जुदे वो शुद्ध आत्मा छु, हूँ मन वचन काया थी तद्दन जुदे वो शुद्ध आत्मा छु, हूँ मन वचन काया थी तद्दन जुदे वो शुद्ध आत्मा छु, हूँ मन वचन काया थी तद्दन जुदे वो शुद्ध आत्मा छु, हूँ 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 शुद्ध आत्मा छु, जय सच्चिदा, जय सच्चिदानंद, जय सच्चिदानंद, खूब खूब बाबा हरीश भाई, चलो सत्संग की शुरुआत पद थी करिए छे, भरत भाई गौड़ाव से, विभूति बेन जील से, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जगत ने लाग जे प्रतिकूल, अमोने तेज अनुकूल छे, जगत ने लाग जे प्रतिकूल, अमोने तेज अनुकूल छे, ऊंधा संयोग ने सवळा, समझिया तेज महाशूर छे, ऊंधा संयोग ने सवळा, समझिया तेज महाशूर छे, जगत ने लागे जे प्रतिकूल,
અમો ને તેજ અનુકૂળ છે જગતને લાગે જે પ્રતિકૂળ અમો ને તેજ અનુકૂળ છે ઇતરની સ્થિરતાનું માપ નથી નીકળતું અનુકૂળમાં બિતરની સ્થિરતાનું માપ નથી નીકળતું અનુકૂળમાં બિતરની સ્થિરતાનું માપ નથી નીકળતું અનુકૂળમાં બિતરની સ્થિરતાનું માપ નથી નીકળતું અનુકૂળમાં ચડ્યો છે પારો કે ઉતર્યો કળાશે વિશ્વ પ્રતિકૂળમાં ચડ્યો છે પારો કે ઉતર્યો કળાશે વિશ્વ પ્રતિકૂળમાં સહુ સંયોગમાં મધુર મિલાવી જાણતે બહાદુર સહુ સંયોગમાં મધુર મિલાવી જાણતે બહાદુર નહીં તરવા તો કડવા વચનથી જિંદગી થઈ દૂર નહીં તરામ તો કડવા વચનથી જિંદગી થઈ દૂર જગતને લાગે જે પ્રતિકૂળ અમોને તેજ અનુકૂળ છે જગતને લાગે જે પ્રતિકૂળ અમોને તેજ અનુકૂળ છે અહંકારીની સામે કદી ઉગામો નહીં વચન હથિયાર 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 કશાયો છે જ્યાં સાબુત ઈલડશે ના કબૂલે હાર કશાયો છે જ્યાં સાબુત ઈલડશે ના કબૂલે હાર બધા અવતારી અનુભવથી ઘડાઈને થયા જો પૂર્ણ બધા અવતારી અનુભવથી ઘડાઈને થયા જો પૂર્ણ વહે વારે મળ્યો જે માર્ગ દેખાઈને થયા સંપૂર્ણ વહે વારે મળ્યો જે માર્ગ દેખાઈને થયા સંપૂર્ણ જગતને લાગે જે પ્રતિકૂળ અમોને તેજ અનુકૂળ છે જગતને લાગે જે પ્રતિકૂળ અમોને તેજ અનુકૂળ છે
अतिथि रूप छे संयोग नती टकता कदी कायम। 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 मेहमानो जे आवे निमंत्रण पत्रिका दिदिसम। मेहमानो जे आवे निमंत्रण पत्रिका दिदिसम। जगतने आपे जे प्रतिकूल तपावे ज तप मोड़चे। जगतने आपे जे प्रतिकूल तपावे ज तप मोड़चे। सीधा उन्धानो शुद्ध दर्शन खपावे ज्ञान सिद्ध मोड़चे। सीधा उन्धानो शुद्ध दर्शन खपावे ज्ञान सिद्ध मोड़चे। जगत ने लागे जे प्रतिकूल अमोने तेज अनुकूल छे। जगत ने लागे जे प्रतिकूल अमोने तेज अनुकूल छे। उंदा संयोग ने सवड़ा समझिया तेज महाशूर छे। उंदा संयोग ने सवड़ा समझिया तेज महासूर छे। जगत ने लागे जे प्रतिकूल अमोने तेज अनुकूल छे। जगत ने लागे जे प्रतिकूल अमोने तेज अनुकूल छे। जय सच्चिदानंद। जय सच्चिदानंद। जय सच्चिदानंद। केवी वात छे, केटली सरस रीते मूक्यू छे के सामान्य रीते प्रतिकूलताथी लोको भागे छे અને અહીંયા દાદાની સમજણ કેવી કે એ આવે એમને અનુકૂળ જ છે એટલે એનાથી ભાગે નહીં અને પછી કીધું કે સમજે તો આખો વાત સુરવીરતા ખુલ્લી થાય છે પછી બધી વાત બહુ જ રસ જય ચિત્તાનંદ કે અહંકારી પ્રકૃતિ હોય સામે કોઈ ભી તેની સાથે વાદ વિવાદ ખોટો કરવો નહીં તમે સાચા કહીને એ સમતા રાખવી હા કરેક્ટ જય સચિદાનંદ જય સચિદાનંદ ઓકે હરીશભાઈ હા સર જય સચિદાનંદ જય સચિદાનંદ સાહેબ હાજી આપણે એક ચલુ સૂત્ર છે ને 3894 છે નંબર હા એક મિનિટ હા એક મિનિટ લાવવું પડશે પાછું એને તમે બોલો ને ત્યાં સુધી હા ભલે ભલે આત્મજ્ઞાની પુરુષો જે હોય તે આત્મા અનાત્માના ભેદ પાડી આપે
અનાદિકાળથી આત્મા જે વિભાવ દશામાં છે તેને સ્વભાવ દશામાં કરી નાખે, સન્મુખ કરી નાખે, સ્વભાવ સન્મુખ દશા તે આત્મજ્ઞાન કહેવાય. ત્યાર પછી ક્રોધ માન માયા લોભ ભૂગર્ભમાં જતા રહે. એક સૂત્ર એક પેલું આ છે, બે પ્રશ્નો છે એમાં પેલું પ્રશ્ન આ છે. એમાં એમાં શું શું સમજવું છે સાહેબ? આ પૂરેપૂરું સમજવું છે. એટલે એટલે આખું શું કહેવા માંગે છે તો કે આત્મા અને અનાત્માનો જે આખો જે ભાગ હતો એ આત્મજ્ઞાની પુરુષ જ છૂટા પાડી શકે, બીજા કોઈ છૂટા પાડી શકે નહીં. અને જે આત્મા અને પ્રકૃતિ એટલે કે પુદ્ગલ એનો જયારે એ જયારે નજીક આવ્યું ત્યારે આખો વિભાવ ભાવ ઉભો થયેલો, જે આત્મામાંથી આત્માનો જ છે પણ એમાંથી એમાંથી જે આ ભેગું થયું એટલે વિભાવ ભાવ ઉભો થયેલો. એ વિભાવ ભાવ ને જ્ઞાની પુરુષ જયારે આ ભેદ કરી આપે છે ત્યારે એ આત્મ સન્મુખ કરી આપે છે. ખરેખર તું આ હતો પણ આ નજીક આવવાના લીધે આ ભાવ ઉભો થયેલો હતો એટલે એ એ આખો એનું ભાન કરાવડાવે છે જ્ઞાની પુરુષ કે આ આત્મા છે અને આ અનાત્માનો ભાગ છે. હવે એના સામીપ્ય ભાવને લીધે આ જે વિભાવ ભાવ થયેલો તો એને આખો આત્મા તરફ સન્મુખ કરી આપે છે. એટલે શું થાય છે તો કે મૂળ જે અજ્ઞાન હતું જ્યાં હું હોવું જોઈતું હતું એની જગ્યાએ હું બીજી જગ્યાએ વર્તું છું. બરાબર. એટલે કે હું હું આત્મા છું, હું શુદ્ધાત્મા છું, એની જગ્યાએ હું ક્યાં વર્તું હતું તો કે હું સંતોષ છું. એટલે હવે એ જે આખું હું ત્યાં વર્તું હતું એને માટે એને લીધે જે વ્યતિરેક ગુણો ઉભો થયેલા ક્રોધ માન માયા લોભ રાગ ભેદ એ બધા દ્રષ્ટિ પ્રાપ્ત થઈ એટલે બધા ભૂગર્ભમાં જતા રહ્યા એમ કહેવા માંગે છે. એટલે કે હવે કોઈ કોઈ પણ ચાર્જિંગ ભાવ ચાર્જ કરવાનો જે ભાવ હતો જે જે જગ્યાએ ચાર્જ થતું હતું એ ચાર્જ ભાગ આખો ઉડી ગયો. એટલે શું કીધું, આત્મજ્ઞાની પુરુષ જે હોય તે આત્મા અનાત્માના ભેદ પાડી આપે, એ સિવાય બીજા કોઈ કોઈ પાડી ના શકે. એટલે દાદા કહેતા હતા કે આ વર્લ્ડ ની અંદર જ્ઞાનીઓ તો બધા બહુ છે, કોઈ શબ્દ જ્ઞાની છે, કોઈ પોથી જ્ઞાની છે, બરાબર, તો કે એવા બધા બહુ જ્ઞાની છે પણ કે આત્મજ્ઞાની કોઈ છે નહીં. અને જો આત્મજ્ઞાની ભેગા થાય તો જ આપણને પોતાના સ્વરૂપનું ભાન કરાવી શકે. બરાબર. એટલે આત્મજ્ઞાની પુરુષ જે હોય તે આત્મા અનાત્માનો ભેદ પાડી આપે. અનાદિકાળથી આત્મા જે વિભાવ દશામાં છે તેને સ્વભાવ દશામાં કરી નાખે. એટલે કે શું કહેવા માંગે છે તો કે આત્મા આત્મા આ જે સામીપ્ય ભાવને લીધે વિભાવ દશા પામેલો, એટલે મૂળ આત્મા તો શુદ્ધ જ છે એને કશું જ નથી, પણ આ સામીપ્ય ભાવને લીધે એવો ભાસ ઉભો થયેલો વિભાવ દશા ઉભી થયેલી એને પાછી સ્વભાવ દશામાં કરી આપે છે. ભેગું થયું ત્યારે હું શુદ્ધાત્માની જગ્યાએ હું સંતોષ થવા માંડ્યો હતો એ વિભાવ દશા ઉભી થઈ હતી એને પાછી સ્વભાવ દશામાં બેસ્યા સ્વભાવ બેસાડે છે. બરાબર. બેસાડે છે એટલે સ્વભાવ સન્મુખ કરી આપે કરી નાખે એટલે કે સ્વભાવની સન્મુખ કરી નાખે. એટલે શું કહેવા માંગે છે તો કે આ દ્રષ્ટિ પ્રાપ્ત નથી ત્યારે શું હતું તો કે બહિર્મુખી દ્રષ્ટિ હતી, હવે એ જ દ્રષ્ટિ અંતર્મુખી થઈ. બરાબર. એટલે કે આત્મા તરફ થઈ, પેલા રિલેટિવ તરફ હતી, બહાર સંસાર તરફ હતી કે જે સંસાર વધારતી હતી, જન્મ મરણ ના ચક્કરમાં ના ફેરાની અંદર અટવાયેલી હતી, એ હવે આત્મા તરફ કરી અંતરાત્મા તરફ કરી એટલે હવે પોતાની ભૂલ દેખાવાની શરૂઆત થઈ. એ થર્મોમીટર દાદાએ આપ્યું કે સ્વભાવ સન્મુખ દશા થઈ એનું થર્મોમીટર શું તો કે પોતાને હવે પોતાની ભૂલો દેખાવા માંડી. અત્યાર સુધી બીજાની ભૂલો દેખાતી હતી, હવે પોતાની ભૂલો દેખાય છે અને પોતાની ભૂલો જે દેખાય છે એનું પ્રતિક્રમણ આલોચના પ્રતિક્રમણ પ્રત્યાખ્યાન કરી સાફ કરીને આગળ વધે છે. બરાબર. અને પછી આગળ શું કીધું, ત્યાર પછી ક્રોધ માન માયા લોભ ભૂગર્ભમાં જતા રહે છે. બરાબર. એટલે કે વિત દ્વેષ કરી દીધા દાદાએ, એટલે કે જે હા જે ચાર્જિંગ પોઈન્ટ હતો કર્મનો દ્વેષ ભાવના આધારે, એટલે કે વિત દ્વેષ કરી દીધા એટલે હવે
જે વ્યતિરેક ગુણના આધારે ક્રોધ માન માયા લોભ રાગ દ્વેષ અજ્ઞાનના આધારે જે ઉભા થયેલા એ ભૂગર્ભમાં જતા રહ્યા. હવે એ ઉપર આવે નહીં, કારણ કે હવે સ્વભાવ દશાને પામી ગયા આપણે. જો વિભાવ દશામાં હઈએ તો પાછા ક્રોધ માન માયા લોભ રાગ દ્વેષ ચાલુ ને ચાલુ રહે, એટલે જરમ મરણ નો ચક્કર ચાલુ ને ચાલુ રહે. પણ હવે સ્વભાવ દશામાં આયા એટલે ભૂગર્ભમાં જતા રહ્યા, અને એવા ભૂગર્ભમાં નાખ્યા દાદા એ એવા નાખ્યા કે ક્યારેય બહાર આવે નહીં. પણ એની માટે રેડ સિગ્નલ દાદા એ આપેલું, પાંચ આજ્ઞા બરાબર ના, પાંચ આજ્ઞા એ રેડ સિગ્નલ નથી. રેડ સિગ્નલ શું આપ્યું તું દાદા એ તો કે અણહક ની વસ્તુઓથી ચેતજો. બરાબર, એ દાદા ભગવાને રેડ સિગ્નલ આપ્યું કે અણહક ની વસ્તુઓથી ચેતજો, નહી તો એ આ દશાને પણ ઉડાડી દેશે. અને આ અને જે પાંચ આજ્ઞા છે એ સ્વભાવ દશાને પૂર્ણ કરવા માટે છે. બરાબર, અચ્છા બરાબર બરાબર સંતોષભાઈ. અને એ આગળ બીજો પણ મારો જે છે ને એ હું કહું ને. હાજી હાજી. જે અનાત્મ ભાગ છે તે પરિણામી સ્વભાવનો છે, અને આત્મા એ પણ પરિણામી સ્વભાવનો છે. પરિણામી સ્વભાવ એટલે ક્ષણે ક્ષણે પર્યાય બદલાનાર. આત્મા અને અનાત્મા બંને પોતાના પરિણામ વહેંચી લે છે. એક ક્રિયાની ધાર છે અને એક જ્ઞાતા દ્રષ્ટાની ધાર છે. જે જ્ઞાનીમાં છૂટી વર્તે ત્યારે અજ્ઞાનીને એક કડવું અને એક મીઠું એમ મિક્સચર ધાર વર્તે, તેથી તેને બે ભરમી કઢી જેવો સ્વાદ આવે. એટલે શું કહેવા માંગે છે કે આત્મા ભાગ છે તે પરિણામી સ્વભાવનો છે, બરાબર, અને અનાત્મા ભાગ છે તે પરિણામી સ્વભાવનો છે, અને આત્મા એ પણ પરિણામી સ્વભાવનો છે. એટલે શું કહેવા માંગે છે કે બેઉ પોતાના સ્વભાવમાં છે. બરાબર, બેઉ પોતાના સ્વભાવમાં છે, એટલે કે બેઉ પરિણામી સ્વભાવમાં છે. એટલે પરિણામી સ્વભાવ એટલે ક્ષણે ક્ષણે પર્યાય બદલનાર, એટલે કે પરિણામી સ્વભાવ હોય એટલે કે પર્યાય બદલાતા રહે. સ્વભાવ ના બદલાય, પર્યાય બદલાતા રહે. પર્યાય બદલાય, બરાબર, ખ્યાલ આવ્યો? પર્યાય બદલાતા રહે. આત્માનો સ્વભાવ શું છે મૂળ? તો કે એના ગુણો સહિત જ્ઞાતા દ્રષ્ટાનો, તો કે એ ના બદલાય પણ પર્યાય બદલાતા રહે. એવી રીતે અનાત્માનો સ્વભાવ છે તો કે એ ના બદલાય પણ પર્યાય બદલાતા રહે. પર્યાય એટલે શું? તો કે એક પછી એક આયા રાખે. જેમ અત્યારે આપણે ક્ષણે ક્ષણે આપણે અંદર અંતસ્કરણમાં જોઈએ તો ક્ષણે ક્ષણે બધું બદલાતું રહે. આમ આવે આમ આવે આમ આવે આમ આવે તો એ બધું જ બદલાતું રહે. તો કે પર્યાય બદલાતા રહે, ક્ષણે ક્ષણે બદલાતા રહે. અને પછી આગળ શું કીધું? આત્મા અને અનાત્મા બંને પોતાના પરિણામ વહેંચી લે છે, એટલે કે પોતાને ખબર છે કે આ પરિણામ આત્માનું છે ને આ પરિણામ અનાત્માનું છે. એટલે બેઉ જણ સ્વભાવિક કરીને પોતાના પરિણામો વહેંચી લે છે. એટલે કે આમ જોઈએ તો કે કેવું, તો કે કઈ પણ સંજોગ આવ્યો, એટલે કે વેદનીય કર્મ આવ્યું તો આત્માનું પરિણામ શું વહેંચી લે? તો કે તમામ પ્રકારના મન વચન કાય બાધા પીડા સ્વભાવના છે. હું અવ્યાબાધ સ્વરૂપી એવો શુદ્ધાત્મા છું. એટલે કે બાધા પીડા જે આવી એ અનાત્માનો ભાગ, એના પરિણામ એને લઈ લીધા, અને આત્માએ એના પરિણામ લઈ લીધા કે હું અવ્યાબાધ સ્વરૂપી એવો શુદ્ધાત્મા છું. ખ્યાલ આવ્યો? એટલે બેવે પોતપોતાના પરિણામ વહેંચી લીધા કહેવા માંગે છે. એક ક્રિયાધાર છે અને એક જ્ઞાતા દ્રષ્ટાની ધાર છે, બરાબર, જે જ્ઞાનીમાં છૂટી વર્તે. ત્યારે અજ્ઞાનીને એક કડવું અને એક મીઠું એમ લાગે, નિશ્ચય, તેથી તેને બે ભરમી કઢી જેવો સ્વાદ આવે. અને આત્મા સ્વભાવ દ્રષ્ટા છે, એટલે બેઉ ધારા છૂટી વર્તે છે.
જે જ્ઞાનીમાં છૂટી વર્તે છે ત્યારે અજ્ઞાનીને એ જ કડવું અને મીઠું એમ મિક્સ ધારા વર્તે છે. બેઉ ઘડીકમાં મીઠું લાગે, ઘડીકમાં કડવું લાગે, બેઉ ધારા જોડે વહે, મિક્સ વહે છે. તેથી તેને બે ભરમી કઢી જેવો સ્વાદ આવે છે. એટલે એને કશું રૂચતું નથી, બે ભરમું લાગે બધું જ. સ્પષ્ટ વેદન ના થાય કે આત્માનો ભાગ છે ને અનાત્માનો ભાગ છે, સ્પષ્ટ વેદન ના થાય. એને મિક્સ વર્ત્યા કરે, મિક્સચર થઈ ગયું છે. એટલે આખો સંસાર, આખો સંસારમાં કેવું છે તો કે જ્યાં કમ્ફર્ટ ઝોન આવે ત્યાં આનંદ આનંદ થઈ જાય, જ્યાં અનકમ્ફર્ટ ઝોન આવે ત્યાં અંદર ત્રાસ પામે. હમણાં અમે કેવા પુણ્યશાળી પદમાં એ લાઈન છે કે આરોપી માહી જજ સમજણ શક્તિ ઓછી હશે, મને હજી સમજાયું નથી ટૂંકમાં. તો આ શું કહેવા માંગે છે? આરોપી માહી જજ કહે છે અમોને આત્મરૂપે જો જીત તારી. એટલે કેવું છે, આરોપી માહી જજ એટલે કે આરોપી કોણ છે? એટલે શું કહેવા માંગે છે તો કે આપણે, આપણને આ જન્મ મળ્યો તો કેમ આપણને જન્મ મળ્યો? બરાબર છે, આપણે ગનેગારી ની હિસાબે એટલે આપણે આરોપી થઈ ગયા. બરાબર. હા, માહી જજ એટલે જજ કોણ છે? અંદર નથી ખ્યાલ આવતો. તો કે આરોપી ની અંદર જ જજ છે. બરાબર. એટલે જજ એટલે કોણ? તો કે આત્મા નો ભાગ જે છે કે હું શુદ્ધાત્મા છું. બરાબર. એનો સ્વભાવ ખાલી જોવા જાણવાનો છે. બરાબર. પણ જજ એટલે કે એનું જજમેન્ટ આપે. બરાબર. એટલે આખી કોઈ પણ પ્રક્રિયા થાય કે આજે કોઈએ કીધું કે સંતોષભાઈ તમારામાં અક્કલ નથી. બરાબર. એટલે અંદર શું ઉભું થાય? મને કીધું. હવે એ જે મને કીધું એ કોણે સ્ટેટમેન્ટ આપ્યું? અજ્ઞાન. એ જજે સ્ટેટમેન્ટ આપી દીધું કે મને કીધું. બરાબર. ખ્યાલ આવ્યો? હવે એ જગ્યાએ, એ જગ્યાએ શું કહે છે કે કહે છે અમોના આત્મા સ્વરૂપે જો તો જીત તારી. એટલે ત્યાં આગળ આજ્ઞા દ્રષ્ટિ વપરાય એટલે જજમેન્ટ બદલાઈ જાય. શું જજમેન્ટ થાય? તો કે આપણે પૂર્વે આ જે ભૂલ કરેલી એના આધારે આજે મને બુદ્ધિ વગરનો કહી ગયો. બરાબર. આપણે એને આપેલું તે આજે આપણને પાછું આવ્યું એટલે જમે કરી લો. બરાબર. અંદર રહેલો અંદર જે જજ છે એ જજમેન્ટ આપે કે ભાઈ સામે પણ આત્મા છે, અંદર પણ ભગવાન છે, બે જગ્યાએ ભગવાનની હાજરી છે, એટલે તું એની અંદર ભગવાન ના દર્શન કર અને જે આપે છે જમા કરી લે. એટલે જજમેન્ટ શું આવ્યું? તો કે અમોને આત્મા સ્વરૂપે જો જીત તારી. એટલે કે શુદ્ધાત્મા દ્રષ્ટિએ રિલેટિવ રિયલ બે અલગ પડ્યું, આજ્ઞા દ્રષ્ટિ વપરાય
એટલે કે જીત તારી થઈ ગઈ. એટલે કે જીત એટલે શું? તો કે નવું કર્મ બંધાયું નહીં, અને જે કર્મ બાંધીને આવેલા એ કર્મ નો ભોગવટો થઈ ગયો, એ કર્મ ની નિર્જરા થઈ ગઈ. એટલે હવે તું જીતી ગયો, કારણ કે તે સામે ભગવાનમાં ભગવાનના દર્શન કર્યા અને અંદર પણ ભગવાનના દર્શન થયા. બરાબર છે. એટલે જજમેન્ટ એમ આપે કે ભાઈ આ તો નરેશ ને આવ્યું છે, તું સુધા છે, એટલે બરાબર છે. એટલે અંદર રહેલો જે જજ છે એને જજમેન્ટ આપ્યું કે ભાઈ ત્યાં ભગવાન છે ને અહીંયા ભગવાન છે. તું ભગવાન તરફ દ્રષ્ટિ રાખીશ અને આ કર્મ જે આવેલું છે એને તું ભોગવે તેની ભૂલ, એડજસ્ટ એવરી બાય એવરીવેર, બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ થી આ છે, બાય રિયલ વ્યૂ પોઈન્ટ થી શુદ્ધાત્મા છે, આજ્ઞા દ્રષ્ટિ એ વાપરી, અને જજમેન્ટ કઈ તરફ થયું? તો કે આત્મા તરફ થઈ ગયું. એટલે નહીં આવે. એટલે દાદાએ સોરી એટલે દાદાએ બહુ સિમ્પલ ભાષામાં બતાવ્યું કે લમણે એક ખોટ લઈને આવેલા છે, એટલે કે આપણે આરોપી છીએ, ખોટ લઈને આવેલા છે, નહીં તો ખોટ હોત નહીં. બરાબર. એટલે કે હવે એક ખોટ લઈને આવેલા છે, અને હવે તું જો આત્મા સ્વરૂપે જોઈશ તો બીજી ખોટ નહીં ખાય. બરાબર. જો આત્મા સ્વરૂપે નહીં જોવે તો બીજી ખોટ ખાઈશ, એટલે ફરી તારે જન્મ લેવો પડશે. બરાબર. અને આત્મા સ્વરૂપે જોઈશ એટલે તારી જીત થઈ ગઈ, એટલે હવે ફરી જન્મ લેવો નહીં પડે. બરાબર છે. બરાબર. એટલે આરોપી ની અંદર જે જજ છે એ આરોપી તરફ નો જ પક્ષ લીધો હતો, પણ હવે જો આત્મા સ્વરૂપે જોઈએ તો એ ઓટોમેટિકલી છૂટું પડી જાય. અને બરાબર છે, નરેશ નું છે અને હું શુદ્ધાત્મા. એટલે દાદા ભગવાને આખી પાર્લામેન્ટરી બોર્ડ ની વાત કરી હતી ને, પાર્લામેન્ટરી બોર્ડ, મન બુદ્ધિ ચિત્ત અહંકાર, પાર્લામેન્ટરી આખું છે. બરાબર. એટલે આ આખી પ્રક્રિયા પાર્લામેન્ટમાં ચાલે છે, અને આ પાર્લામેન્ટ માં થી ડિસિઝન શું આવ્યું? તો કે ભાઈ આત્મા સ્વરૂપે જો તો જીત તારી, એ જજમેન્ટ આવ્યું. એટલે કે પ્રજ્ઞા તરફ જજમેન્ટ આવ્યું, આત્મા તરફ જજમેન્ટ આવ્યું. બરાબર. એટલે કે હવે નવો જન્મ નહીં બંધાય, નહીં તો પાછો કે નવો જન્મ બંધાશે. બરાબર છે. એટલે કે એને આખું જન્મ મરણ નો ચક્કર માંથી છૂટવું હોય તો કે હવે આત્મા સ્વરૂપે જો તો જીત તારી, તો હવે જન્મ નહીં બંધાય, નવો જન્મ નહીં લેવો પડે, અને આ પૂરું થતું જશે. બરાબર છે. એટલે એની આગળની બે લાઈનો બહુ સરસ છે કે જો વિશ્વના કરારો લાવે છે બે કરારી, તેમાં મિશ્ર ચેતન દાવા કરે કરારી. એટલે કે જો વિશ્વના કરારો, એટલે કે આપણે આ જે કરાર લઈને આવેલા છે, વિશ્વ એટલે કયું? તો મન વચન કાય રૂપી વિશ્વ, ફાઇલ નંબર 1 એ વિશ્વ છે. એટલે એવા કરારો લઈને આવેલા છે કે અંદર ઊંચું નીચું કરી નાખે છે, અંદર અજંપો કરી નાખે છે, હવે શું થશે, હવે શું થશે, શું થશે. એમાં પાછું મિશ્ર ચેતન દાવા કરે કરારી. એટલે જે મિશ્ર ચેતન છે એ પાછા કરાર ઉભો કરવા વાળા દાવા કરાવડાવે છે કે ના આવું તો ચાલતું હશે, એને તો આવું કહેવાતું હશે મારી જોડે, આવું ના ચાલે. એટલે કે એ દાવા કરે કરારી, એટલે નવા કરાર ઉભા કરવાના દાવા કરે છે. એટલે એ વકીલાતની ભાષા છે. વકીલ દાવો કરે ને, એટલે અંદર રહેલા બુદ્ધિબેન દાવો કરાવડાવે કે આવું તો ચાલતું હશે, આવું તો કરાતું હશે. ના ના, પણ એ સમજે છે શું એના મનમાં, કેટલું અંદર બોલાવડાવે, કેટલું બોલાવડાવે. એટલે પછી પ્રજ્ઞા શક્તિ નો ભાગ આવે કે ભાઈ હવે તારે જન્મ મરણ ના ચક્કર માંથી છૂટવું હોય તો કે આત્મા સ્વરૂપે જો. બધો રિલેટિવ ભાગ છે, ભોગવે તેની ભૂલ છે. આજે આ ભોગવવી પડી એ પૂર્વે ભૂલ કરી હતી, એના આધારે આજે ભોગવવું પડ્યું છે. નહીં તો એ ભેગો જ શું કામ થાત મને? મને ભેગો થયો છે માટે, મારી ભૂલ છે માટે એ ભેગો થયો છે. એટલે કે હવે આ હિસાબ ચૂકતે કરો, ભગવાનના દર્શન કરો અને છૂટા પડો. એટલે જીત આપણી થઈ ગઈ, એટલે નવો જન્મ લેવો નહીં પડે. ઓકે, ક્લિયર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
ચાલો આગળ જઈએ. ડોક્ટર બમકીનભાઈ. જય સચ્ચિદાનંદ સાહેબ. જય સચ્ચિ. એક જ મિનિટ સાહેબ, એક જ. હા જી, સર્વિસ કરવાનું. સોરી. હા જી સાહેબ, જય સચ્ચિદાનંદ. છાયાની વાત નીકળી અને છાયા બરાબર ચાલે છે 4 દિવસથી, અને એના સંદર્ભમાં આજે કનુદાદા નું એક સૂત્ર પણ આવ્યું છે, સમજવું છે. હાજી. પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્ર શ્રેણી 12 104 નંબરનું સૂત્ર છે. વાંચું સાહેબ? હાજી વાંચો, વાંચો સાહેબ. પોતાનું સ્વરૂપ જેને પ્રાપ્ત છે અને દાદા ભગવાન નું સ્વરૂપ, એ બે માં ફેર નથી જરા પણ. આપણું સ્વરૂપ જે દાદા ભગવાન સ્વરૂપ છે, એ સ્વરૂપ સમર્પિત થઈ ગયા પછી એ સમર્પિત થયેલા ભાગથી એટલું બધું પાકું રહેવું પડે આજ્ઞા ધર્મે કરીને, કે આપણે આપણા સ્વરૂપ પર આપણા જ મન વચન કાયાની પણ છાયા પડવાના છે, તો જ બહાર ની છાયા નહીં પડે, નહીં તો ઠેકાણું નહીં પડે. મન વચન કાયા ની છાયા નહીં પડવા દેવાની, શું સૂચવે છે સાહેબ? એટલે શું કહેવા માંગે છે, તો કે આપણને હવે શુદ્ધાત્મા પદ પ્રાપ્ત થયું, એ તો પાક્કું કે નહીં? બરાબર, બિલકુલ પાક્કું. એમાં શંકા ખરી કઈ? બિલકુલ નહીં. બિલકુલ નહીં, એટલે એકદમ દ્રઢ થઈ ગયું કે હું શુદ્ધાત્મા છું. બરાબર, એટલે કે પ્રતિતિ બહુ જ પાક્કી થઈ ગઈ. બરાબર. હવે લક્ષ અને અનુભવ દશા બાકી છે. એટલે કે જેમ જેમ આજ્ઞા દ્રષ્ટિ વપરાતી જશે, એમ એમ લક્ષ અને અનુભવ બધું પાક્કું થતું જશે. એટલે શું કહેવા માંગે છે, કે પોતાના સ્વરૂપ જેને પ્રાપ્ત છે એને દાદા ભગવાન નું સ્વરૂપ, એ બેમાં ફેર નથી. એટલે કે પોતાનું સ્વરૂપ જે પ્રાપ્ત છે અને પ્રાપ્ત થયું એટલે, અને દાદા ભગવાન નું જે સ્વરૂપ છે એ બેમાં ફેર નથી જરા પણ. એટલે કે એની અંદર એક વાળ જેટલું, એક સેન્ટ પર્સન્ટ પણ ફરક છે નહીં. આપણું સ્વરૂપ જે દાદા ભગવાન નું સ્વરૂપ છે, એ સ્વરૂપ સમર્પિત થઈ ગયા પછી, એટલે કે આપણું સ્વરૂપ દાદા ભગવાન નું સ્વરૂપ છે, એ સ્વરૂપ સમર્પિત થઈ ગયા પછી એ સમર્પિત થયેલા ભાગથી એટલું બધું પાકું રહેવું પડે. એટલે કે સમર્પિત શું કર્યું? મન વચન કાયા. મન વચન કાયા એટલે આખે આખો જે ઉભો થયેલો ભાગ હતો વિભાવ નો, એ આખે આખો આપણે એમને સમર્પણ કરી લીધો. અજ્ઞાન નો જે ભાગ હતો, આખે આખો એમને સમર્પણ કરી દીધો. એટલે કે આજ્ઞા ધર્મે કરી ને આપણા સ્વરૂપમાં, સ્વરૂપ પર આપણા મન વચન કાયાની પણ છાયા પડવા ના દે, તો જ બહારથી છાયા નહીં પડે, નહીં તો ઠેકાણું જ નહીં પડે. એટલે શું, તો કે મન વચન કાયા જે લઈને આવેલા છે, તો કે હજુ પોતાપણું કરાઈ જાય. એ પોતાપણું જે કરાઈ જાય છે એ છાયા પડે છે. એટલે કે ત્યાં આગળ આજ્ઞા દ્રષ્ટિ વપરાશે એટલે એ છાયા નહીં પડે. ખ્યાલ આવ્યો? એટલે હજુ જે પૂર્વેનો અભ્યાસ જે લઈને આવેલા છે, મારાપણાનો પોતાપણાનો, એ ડોકાચું કરી જાય છે.
જેવો કઈક સંજોગ આવે કે તમે અક્કલ વગરના નથી એટલે તરત ડોકાચું કરે, મને કીધું એટલે એ શું થયું? હવે ત્યાં આગળ આજ્ઞા દ્રષ્ટિ વાપરે એટલે છાયા ઉડી ગઈ એની આખી, અને જો એ છાયા ના ઉડે તો કે નહીં તો ઠેકાણું જ નહીં પડે, એટલે કે જો એ આજ્ઞા દ્રષ્ટિ ના વપરાય એટલે છાયા પડી એટલે કે પછી ઠેકાણું નહીં પડે કે ફરી જન્મ મરણ નો ચક્કર ચાલુ ચાલુ રહેશે. એના પ્રભાવ, છાયા એટલે એના પ્રભાવમાં આવી જવું. એટલે દાદા ભગવાન કહે ને કે કોઈ માણસ બહુ સરસ જેન્ટલમેન માણસ હોય, બહુ સરસ જેન્ટલમેન માણસ હોય, પણ હવે કે એને બે પેક ત્રણ પેક પીધા પછી શું થાય? માણસ તો જેન્ટલમેન જ છે પણ એ પીધા એટલે શું થાય? એટલે એનો અમલ ચડી ગયો. એટલે પછી એ શું કરે? એ અમલ એની જોડે કરાવડાવે. માણસ તો જેન્ટલમેન જ છે, અમલ ચડ્યો એટલે એને ખબર ના પડે કે એ શું કરે છે, કોની જોડે શું વર્તન કર્યું શું નહીં. પણ એ જયારે એનો અમલ ઉતરે ત્યારે ખબર પડે, ઓ મેં આવું કર્યું, એટલે પછી માફી માંગવા જાય બધે, ઓ મારાથી ભૂલ થઈ ગઈ સાહેબ, મારાથી ભૂલ થઈ ગઈ મારાથી. એટલે એના એની છાયામાં આવે એટલે પાછો વિભાવ ભાવથી એટલે કે અજ્ઞાન ભાવથી આખો વ્યવહાર થવાનો ચાલુ થઈ જાય. એટલે કે આજ્ઞા દ્રષ્ટિ આજ્ઞા ધર્મે કરીને કે આપણા સ્વરૂપ પર આપણા મન વચન કાયાની પણ છાયા પડવા ના દે. ખ્યાલ આવ્યો? એટલે કે એટલું બધું આજ્ઞા દ્રષ્ટિનું સમજણ પાકી થઈ જાય તો કે બહારના ભાગમાં મન વચન કાયાના ભાગમાં કઈ પણ આવે પણ પોતે છૂટો ને છૂટો અને જોતો ને જોતો જ રહે. કે આવા દો, જે આવું હોય આવા દો, ભોગવટાની બહાર તો છે નહીં ને મારા, મારા વ્યવસ્થિત ની તો બહાર છે નહીં ને, આવા દો જે આવું હોય. એટલે અંદર પોતે અચળ રહે, સહેજે પણ ચંચળ ના થાય, અચળ રહે. એટલે કે આત્માનો સ્વભાવમાં એ સ્થિર થઈ જાય. એટલે આજે પેલું આજે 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 નવીન આનંદજી એ ક્લિપ મોકલેલી છે ને એની અંદર દાદા ભગવાને ગસ્સુ કુમાર ની વાત કરી છે. એકે કઈ તો કે મોક્ષની પાઘડી બાંધે છે એમના સસરા જી, પણ કે ગસ્સુ કુમાર ને ઉપર માટીનો આખો સગડો તૈયાર કરે છે ને એની અંદર દેવતા નાખીને સળગાવે છે, પણ કે હું શુદ્ધાત્મા છું એટલે કે મન વચન કાયને જે આવ્યો ઉપસર્ગ આવ્યો કે એની અંદર ક્યાંય એ લેપાઈમાન થતા નથી, પોતે નિર્લેપ જ રહે છે. એટલે કે મન વચન કાયાના પ્રભાવમાં આવે નહીં. મને થઈ ગયું, મને થઈ ગયું, મને થઈ ગયું એનો પ્રભાવ આખો ઉડાડી દીધો. ખ્યાલ આવ્યો? એટલે છાયા એટલે પ્રભાવ કહેવાય. કે કોઈના આપણે વ્યવહારની અંદર સામાન્ય રીતે જઈએ તો કોઈ મોટો માણસ આવ્યો હોય તો અજ્ઞાન સમજણ ના હોય તો કે ઓહો કેટલા મોટા માણસ આયા, એના પ્રભાવમાં આવી જાય. એ આ સ્થૂળ એક્ઝામ્પલ દાદા કે શેઠ આવ્યો હોય તો શેઠ ના પ્રભાવમાં નોકર આવી જાય કે ના આવી જાય એના જેવું. હવે આપણને માલિક બનાયા, પોતે પોતાના સ્વભાવમાં આયા, પોતાને માલિક બનાવી દીધા, 14 લોકના ધણી બનાવી દીધા, પછી બીજાની છાયામાં કે બીજાના પ્રભાવમાં આવવાની ક્યાં જરૂર છે? બિલકુલ. પણ કે હજુ જે લાલચો ભિખારીપણું રહેલું હોય ને એના લીધે છાયા પ્રભાવ આવી જાય કે આ મને કામમાં લાગશે, આ મને કામમાં લાગશે એવી રીતે. ખ્યાલ આવ્યો બંકિમભાઈ? હાજી હાજી. જય સચ્ચિદાનંદ. ગીતાબેન મુંબઈ. જય સચ્ચિદાનંદ. ગઈકાલે ગીતાબેને દાદા અગિયારસ કરી બહુ સુંદર અનુભવો થયા. દાદા અગિયારસ કરી ગઈકાલે
ઓ દાદા દાદા રહેવો બધા સાથે વાત પણ અંદર થયા કરે એવો અનુભવ બધા થયા. દોષો થયા હતા એની બહુ માફી મંગાઈ ગઈ અને આંખમાંથી પાણી પણ નીકળી ગયું કે આવા દોષો પહેલા કર્યા હતા, દોષોની માફી મંગાઈ. બહુ સુંદર અનુભવ થયા સાહેબજી કાલે. બહુ સરસ, બહુ સરસ. બીજે તો એવું હતું સંતોષ આનંદજી સાહેબ, દાદા કહે છે કે આ જ્ઞાન આપ્યા પછી અહંકાર અને રિયલ મમતા હવે તમારા છૂટી ગયા. રિલેટિવ અહંકાર અને રિલેટિવ મમતા જ રહી. આપણને જ્ઞાન મળ્યા પછી આ રિયલ અહંકાર અને રિયલ મમતા એ કઈ સાહેબ? એટલે એ શું કહેવા માંગે છે તો કે આ જ્ઞાન દશા પ્રાપ્ત થઈ ને એટલે જે જે આપણે માનેલી હતી કે હું સંતોષ છું, એટલે એના આધારે જે જેને સાચું માનેલું એ એ અહંકાર ને એ મમતા કહી. હવે ભેદ પડી ગયો, છૂટું પડી ગયું એટલે ખાલી રિલેટિવ ભાગ રહ્યો. કારણ કે અંદરનો ભાગ હવે હું શુદ્ધાત્મા થયો એટલે એ પોતે પોતાના સ્વભાવમાં આવી ગયો કહેવાય. શું? પોતાના સ્વભાવમાં આવી ગયો. હા, એટલે એટલે હવે ખાલી રિલેટિવ ભાગ બાકી રહ્યો. હા હા, સ્વભાવનો ભાગ પૂરો પૂર્ણ થવા માંડ્યો. હવે પૂર્ણ થઈ ગયો. હા, હવે રિલેટિવ માં રિલેટિવ રિલેટિવ નો ભાગ ખાલી રહ્યો અહંકાર મમતાનો. હા, એ રિલેટિવ એટલે જ રિલેટિવ કીધું ને. રિલેટિવ એટલે શું કહેવાય? ટેમ્પરરી કે પરમેનન્ટ? ના, એ ટેમ્પરરી. એટલે કાયમ રહેવાની કે જતું રહેવાનું? જતું રહેવાનું આપણે. હા, એટલે એટલે એને રિલેટિવ કીધી. અને પેલું જ્યાં સુધી આ સ્વભાવ દશા પ્રાપ્ત નતું થયું ત્યાં સુધી એ જ હું છું એને જ રિયલ માનતા હતા, એને જ પરમેનન્ટ માનતા હતા, એટલે તો જગત ઉભું હતું. એટલે હવે એ રિયલ રિયલ જે માનતા હતા એ અહંકાર ને એ મમતા જતી રહી. હવે હું શુદ્ધાત્મા થયા પછી એટલે હવે ખાલી રિલેટિવ નો ભાગ રહ્યો. ખ્યાલ આવ્યો? એને ભી જોતા જોતા જેમ જેમ જોયા જોયા કરી એ બધી પણ ઉડી જવાની સાહેબ. હા, એ બધું ઉડી જવાનું રિલેટિવ માં જેટલું રહ્યું આપણું. હવે એટલે દાદા એટલે દાદાએ કીધું ને કે હવે નવું કશું ચાર્જ થવાનું નથી. જેમ જેમ આજ્ઞા દ્રષ્ટિ વપરાતી જશે એમ એમ જૂનું બધું પૂરું થતું જશે. ખ્યાલ આવે? બહુ સરસ. અને બીજું એક હતું કે કર્તા કર્મની પ્રવૃત્તિ એ ભ્રાંતિ છે. કર્તા કર્મની પ્રવૃત્તિ એ ભ્રાંતિ છે. એમાં એટલે કર્તા કર્મની પ્રવૃત્તિ એટલે સાહેબ? એટલે કર્તા કર્મ એટલે જે જે કઈ થાય છે હું કરું છું એ કર્તા કર્મ કહેવાય. ખરેખર કરે છે કોણ? તો કે સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ કરાવડાવે છે. પણ એને શું કરે? તો કે હું કરું છું. ચા કોણે મૂકી? તો કે મેં મૂકી. તો દાદા કે તને તમને ચા ના આપી હોય તો ચા બને? તો કે ના બને. દૂધ ના આપ્યું હોય તો બને? તો કે ના બને. તો કે પીનારો હોય પીનારો ના હોય તો કે બને? તો કે તોય ના બને. એટલે કે એક પણ એવિડન્સ ખૂટતો હોય ત્યાં લગી ચા બને નહીં. પણ બની ગયા બની ગયા પછી શું કહે? તો કે આખી ક્રિયાનો પોતે કરતા થઈ ગયો એટલે કે એ ભ્રાંતિ છે. ખ્યાલ આવ્યો? ભ્રાંતિ છે, એ ભ્રાંતિ છે. તો કે ખરેખર કરે છે કોઈ અને માને છે કે હું કરું છું એને ભ્રાંતિ કીધી ભગવાન. એ ભ્રાંતિ, બરોબર. હા, બરોબર. ખ્યાલ આવ્યો? હા. એટલે એક બે દિવસ પહેલા એક નિમેશ આનંદજીની સીડી સાંભળી હતી. તો એમાં શું એક એવો એમને પ્રસંગ કીધો કે ડિનર ઉપર કે લંચ ઉપર જવાનું હોય અને ત્યાં એવી સ્કીમ રાખી હોય કે 99 રૂપીઝ માં અનલિમિટેડ જમવાનું. અનલિમિટેડ. હા, તો પછી 12 વાગ્યા નો બેઠો હોય ને તો 1:30 વાગ્યા સુધી બધું જેટલું આવે એટલું ખાય રાખે. જમે આજ કરે કે મેં 99 ભર્યા છે એટલે એનો પૂરો એ કરી લઉં એમ.
એટલે પછી એવી દાનત એવી છે દાનત કે પછી છેલ્લે કે આ ડ્રિંક્સ કોલ્ડ ડ્રિંક્સ પણ પી લઉં એમ જેટલું આવે એટલું એમ દોઢ કલાક સુધી ઉભો ના થાય અને ઘરે તો જમવા બેઠો હોય તો 5-10 મિનિટ ના ઉભો થઈ જાય હા એટલે આ દાનત હજી બી આવી દાનતો ખરી બધું રહ્યું ને રહ્યું છે ને સાહેબ એ તો ઉભું જ છે ને સાહેબ ઉભું જ છે ને દાનતો તો બધી ઉભી જ છે કારણ કે આપણને કૃપાથી મળેલું છે આપણને આપણી પ્રયત્ન થી કે પુરુષાર્થ થી પ્રાપ્ત થયેલું નથી આપણને કૃપાથી પ્રાપ્ત થયેલું છે એટલે બધું જ ઉભેલું છે પણ હવે આપણને આજ્ઞા દ્રષ્ટિ પ્રાપ્ત થઈ એટલે આપણને ખબર પડે છે નહી તો ખબર ના પડે ખ્યાલ આવ્યો એ આ દાનત એ સૂક્ષ્મ માં રહી હોય એના અંદર કે હવે આપણી આ દાનતો બધી વેરેલી બહુ પડેલી છે બધી જાત જાતની દાંતો પડેલી છે દોનત આપણે ખાટી દોનત વાળા જ છે બધા હા હા એજ ને એ ક્યાં પડી છે બધું એમ ક્યાં અંદર હજી બહુ છે એ હવે બધો રિલેટિવ ભાગ થઈ ગયો રિલેટિવ ભાગમાં દાનતો ખારી પડેલી છે એ દેખાય એ હવે આપણે રિયલ પ્રાપ્ત થઈ ગયું એટલે એ દાનતો આપણને ઓળખાય છે અત્યાર સુધી દાનતો ઓળખાય એવી જ નથી દાનતો કામ કરી જતી હતી ખબર જ નથી પડતી સાચી વાત છે દાદા કે પેલા આપણે ક્યાંક થી રિક્ષામાં થઈ અવાજ તમારો ગયો હેલો હા આવ્યો હા એટલે કે આપણે રિક્ષામાં 3 જણા આયા છીએ ને હવે આપણે એક જગ્યાએ થી બીજી જગ્યાએ ગયા હોય એટલે અંદર બુદ્ધિ શું બતાવે આ દાનત શું કામ કરે તો કે આપણે પહેલા ઉતરી જાઓ કાં તો છેલ્લા ઉતરી જાઓ એટલે પહેલા પેમેન્ટ કરી નાખે પાછા ખિસ્સામાં હાથે નાખે હું આપું છું પણ અંદર થી રૂપિયો કાઢે નહી ખાલી ડોળ કરે ઢોંગ કરે કે હું આપું છું કરવાનો પણ કાઢે નહી આ બધી દાનતો નહી તો પછી 2000 ની નોટ કાઢે ને કે હવે છૂટતા નથી એ બધા જાત જાત ના નખરા કરે પાછો શું કે મારે તો આપવાતા જ પણ હવે છૂટા નતા શું કરું હા બોલો અને પછી પાછો પોતાની જાત ને એવું મનાવડાવે કે કઈ નઈ હમણાં પાછા જવાનું છે ને એ વખત હું આપી દઈશ બોલો એટલે આ બધી દાનતો આવું કામ કરાવડે ખરી વાત છે હવે ખ્યાલ આવ્યો બહુ સુંદર કેટલી બધી દાનતો પડી છે આવી આખો દિવસ આપણે વ્યવહાર આપણો જોઈએ ને તો નકરી દાનતો એવી ખોરી દાનતો છે ને એના આધારે જ વ્યવહાર થતા રાખે સાચી વાત છે એકદમ સાચી વાત પારકું આવ્યું હોય ને કોઈ બહારથી આવ્યું હોય ને તો હારું હારું દેખાડવા એને બધું બહુ આપે પણ એ કોને આપે કે ગમતીલું હોય એને ના ગમતીલું હોય એને આવો પણ નાખે હા એ દોનત એને આપવાનું હોય ને તો દોનત ખોરી કે આખું ફ્રીજ જોવે એમાંથી જે સારી વસ્તુ ના હોય કે જે કાઢી નાખવાની વસ્તુ એ કાઢીને લઈને આવે કે લો ખાવ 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 હા બહુ સારું છે આ બધું બહુ સારું છે એટલે કે આખો દિવસ દાનતો જે કામ કરે અને જે ઓળખાય તો મજા આવે એવું છે કે કેવી દાનતો ભરીને આવે બહુ બહુ સરસ છે વાત બહુ સુંદર વાત થઈ સરસ સરસ જય સચિદાનંદ સાહેબજી જય સચિદાનંદ બેન તમે રેફરન્સ કેશો હા જી હા જી હા કર્તા કર્મની પ્રવૃત્તિ એ ભ્રાંતિ છે એ નહી એની ઉપરનું હા જ્ઞાન આપ્યા પછી એ પણ બુક નંબર 36 પાનું નંબર 82 14873 અને મુંબઈ ઓકે બરોબર જય સચિદાનંદ અને પેલી પ્રવૃત્તિ વાળું હા એ પણ આ જ બુક નંબર માં એ સેમ પેજ બુક નંબર 36 જય સચિદાનંદ જય સચિદાનંદ
ઓકે રેખાબેન મુંબઈ જય સચ્ચિદાનંદ દીપકાનંદજી ઓકે બેક હોમ જય સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ આ તો તમે પાછું આજે એક નવું પાછું ઊભું કર્યું દાનદ દાનદ નું તો કારણ કે આમાં એટલે દાનદ એટલે હવે આપણે કઈક જગ્યાએ આવું તો થયા કરતું એને કે ગમતું ગમતાને આપવું નહીં ગમતું નહીં ગમતાને આપવું તો એ બધું પછી દાનદ માં આવે તો એને શું એટલે ખરાબ કહેવાય એ બધું એમ સ્વયં વિચાર કરવાનો કોમન થાય છે કરીને એટલે એમાં ખરાબ કેવું એ તો આજે જ પાછું ખબર પડ્યું આ નવો ટોપિક નીકળ્યો પાછું મને તો એટલે કેવું છે કે આજે વાત છે એ તો આપણે જે આ ભરીને માલ લાયેલા છે ને એને ઓળખવાની વાત છે હા પણ એમાં સર કેવું થાય કે ઓબ્વિયસલી જેમ તમે કીધું કે ગમતા આવે તો તમે બહુ બધી તૈયારી કરશો નહીં ગમતા આવે તો ઠીક છે જે છે આપી દેને માણસને કે ઘરમાંથી જમવાનું આ તે તો એ તો પ્રકૃતિમાં એટલે એ તો બહુ કોમન વસ્તુ એટલે એમાં પાપ કહેવાય કે ખરાબ કહેવાય વોટ આઈ મીન ટુ સે કે કારણ કે એ તો બધાની જોડે થતું હોય છે એટલે બહુ થાય છે મારી જોડે તો એવું એટલે એમ એટલે એટલે દાદા બીજો એક્ઝામ્પલ આપતા હતા આપણે ઘરમાં કામવાળા હોય કે બીજા કોઈ બહારથી કોઈ એવી વ્યક્તિ આવેલી હોય તો એને કયું ખાવાનું આપો તમે બચેલું હોય એ આપો ને હા એટલે એમ બગડેલું તો પણ યસ આપણને એમ થાય કે જે નથી વપરાતું એ બધું આપી દઈએ કરીને એટલે કહેવા શું માંગે તો કે આપણે આવું જ બધું ભરીને લઈને આવેલા છે એટલે કે આ માલ ભરીને આવેલા છે હવે કેવું છે તો કે સામાન્ય હવે આપણી માટે બધું ફાઇલ થઈ ગઈ શું થઈ ગયું ફાઇલ થઈ ગઈ હવે ફાઇલ નંબર એક શું ફાઇલ નંબર એક માં શું ઉકલે છે અને એને કેવી કેવી ફાઇલો ભેગી થાય છે એ પરસ્પર એકબીજાની સાથે વ્યવહાર કરે છે એકબીજાનું લેણું દેણું ચૂકવે છે ખ્યાલ આવ્યો એટલે એ જયારે લેણું દેણું ચૂકવે હવે એ આપણે છૂટા પડ્યા એટલે આપણને આખો ખબર પડે કે આ કઈ દાનત થી એને ચૂકવ્યું કઈ દાનત થી આપ્યું તો એમાં હવે આપણે શું કરવાનું એટલે આમાં બહુ બહુ સિમ્પલ દાદાનું એક જ વાક્ય આપણે બહુ જ સારી રીતે સમજી લેવા જેવું છે તો કે પ્રાપ્ત મન વચન કાયાથી આ જગતના કોઈ પણ જીવને કિંચિત માત્ર પણ દુઃખ ન હો આ બહુ સારી રીતે સમજી લેવા જેવું છે જીવનમાં મળી લેવા જેવું છે અને એ તો તમારી વાત બરાબર કે કોઈને આપણે દુઃખ ના આપીએ પણ હવે એક્સ્ટ્રામાં જ આપતા હોય તો તમે આપો કે આપો એ લોકોને દુઃખ તો થતું નથી ને એટલે નોર્માલિટીમાં આપણે આવી જવાનું કહેવાનું આશય નોર્માલિટીમાં આવી જવાનું પણ આ જે અંદર છે ને એ ઓળખવાનું છે આ એને નડતર રૂપ નથી થવાનું આપણને નડતર રૂપ છે આ જે છે ને દાનત એ આપણને મોક્ષ માર્ગે આગળ એના માટે જ વાત કરી ને તો કે આ બહુ જ પાક્કું કરવાનું કે મન વચન કાયાથી કોઈ પણ જીવને દુઃખ ન હો આ મોક્ષ માર્ગ માટે આપણને આ દાનત ખોરી દાનત આપણને અટકાવે છે સામેવાળી વ્યક્તિને તો કઈ ખબર જ નથી તમે શું આપ્યું કયા આશયથી આપ્યું એટલે લઈને જતું રહેવાનું છે કારણ કે એ તો તમારી સામે આચક ભાવે આવેલો છે એટલે જે આવશે એ લઈને જતો રહેવાનો છે એની ડિમાન્ડ નથી કરવાનો પણ આ જે વસ્તુ જે છે એ પોતાને અંદર જે આવરણો આત્મા ઉપરના જે આવરણો તૂટવા જોઈએ એની અંદર નડતર રૂપ થાય આ બધી દાનતો આપણને આગળ વધવાના છે આ તો આમાં ખાલી આ ધ્યાન રાખવાનું આ બોલીએ એટલે ઓટોમેટિક પછી એની જાતે રસ્તો મળશે એમાં એટલે શું થશે તો કે સામે વાળો જે ભેગો થયો છે એના નિમિત્ત નું લેવા ભેગો થયો છે ઓકે ફાઇન અચ્છા ખ્યાલ આવ્યો આપણે કોઈ આલ્લાર નથી પણ એના નિમિત્ત નું લેવા ભેગો થયેલો છે એટલે જે પણ અપાશે એ અંદર આપણે અંદર આખું ચોખ્ખું ફાઇલ નો સંભાવે નિકાલ એ દ્રષ્ટિથી જ એની જોડે વ્યવહાર કરવાનો એટલે ચૂકવાઈ જાય બરાબર એટલે આપણે એવી પાર્શિયાલિટી નહીં કરવાની જેને એટલે એમાં ઓછું કરે એ તો આપણે ઓછું જ કરવું પડે પાર્શિયાલિટી હવે કરવાનો ભાગ નથી આવતો પાર્શિયાલિટી જે થઈ રહી છે એને જોવાનો ભાગ આવે છે ઓકે ઓકે ફાઇન સમજી ગઈ
પાર્શિયાલિટી ને આપણે જોવાની છે કે કઈ કઈ જગ્યાએ કેવો માલ ભરેલો ઉકલી રહેલો છે એને જોતું જવાનું, એટલે નિર્મૂળ થતું જાય. અને દાનત ની તો દાનત માટેની ખાસ દાદા જે વાત કરી હતી ને એ તો અણહક ની વસ્તુ માટે ખાસ વાત કરેલી કે એ બહુ નડતર રૂપ કહેવાય. અણહક નું વસ્તુ પડાવી લેવાની દાનતો જે અંદર પડેલી છે એને ખોરી દાનત કીધી દાદા. એનું જે તમે હમણાં કીધું ને કે 99 રૂપિયાનું પેલા હમણાં બેને હમણાં કીધું ગીતાબેને, તો આવી રીતે આપણને કઈક પેલું સ્કીમ હોય કે કઈક સમજો આ તેમાં આપણે પેલું એ કરતા હોઈએ તો એ દાનત ખોરી કહેવાય કરીને એમાં. એટલે કેવું છે કે નોર્માલિટી ની અંદર હોય તો દોનત ખોરી ના કહેવાય, પણ નોર્માલિટી ની બહાર જાવ એટલે દોનત ખોરી થઈ કહેવાય. તો એ પણ આપણને પાપરૂપ નડે એટલે એમ પૂછું છું. પાપરૂપ ને એ શરીર, હવે એ એક્ઝામ્પલ સમજીએ તો નોર્માલિટી ની બહાર ગયા અને વધારે ખાઈ લીધું તો કોને એના પરિણામ કોને ભોગવવાના આવે? પોતાને જ આવે. હા, રેસ્ટોરન્ટ વાળાને ભોગવવાના આવે? એને તો બચારે એની માટે તો એને ધંધો થાય અને સામે પેલા ને સંતોષ થાય એની માટે તો સ્કીમ મૂકેલી હતી. બરાબર છે. તમને આકર્ષવા માટે સ્કીમ મૂકેલી હતી, પણ તમે નોર્માલિટી ની બહાર ગયા, નોર્માલિટી ની બહાર ગયા એટલે તમારું શરીર તમને પરિણામ આપશે. પેટ દુખશે, માથું દુખશે, વાયુ થશે, પિત્ત ચડશે. અને છેલ્લે દાદા શું કે મોક્ષ માટે અવરોધ રૂપ છે બધી ખારી દોરો તો. એટલે એમાં એને ખારી દોરત કહેવાય ખરી ને? આમ કહેવાય ને, નોર્માલિટી ની બહાર ગયા એટલે બધી દોલત ખોરી કહેવાય. તમે ઘરે જમતા હો તો તમે કેટલી રોટલી જમો? 4 રોટલી, 3 રોટલી, 2 રોટલી, એ આપણી નોર્માલિટી થઈ ગઈ કહેવાય. હવે ત્યાં જઈને તમે જમો અને એક્સેસ થાય એ બહુ નોર્મલ જતા રહ્યા. એટલે ઘણી વાર એવું થાય ને કે બહારનું ખાઈને બરાબર નું આયા હોય અને સત્સંગમાં બેઠા હોય એટલે ઝોકા ખાઈ બેઠા બેઠા. હવે ઝોકા ખાય એટલે જે સાંભળવાનો તો એ ભાગ જતો રહ્યો, જે સમજવાનો ભાગ હતો એ જતો રહ્યો, તો નુકસાન કોને ગયું? અને એટલું બધું ડોઝિંગ કરાવડાવે કે છેલ્લે એવું આવરણ લાવે ભગવાન ઉપર કે પોતાની ભૂલ ઢાંકવા ફરે. એટલે આ બધી દાનતો તો બહુ ડેન્જર છે. એવું છે. સારું થયું આજે સારો ફોડ પડ્યો. આને આ ખરાબ કહેવાય એવું ખબર જ નથી પડતી એમ કે આ મોક્ષ સાથે અવરોધ થાય એવું. આ તો એમ થયું કે બધું લાઈક કે નો સંસાર છે એટલે આ બધું તો થાય છે, પણ હવે આજે બહુ સારું કોલ પડી મને આમાં. સારું થયું, સરસ સરસ સમજવા મળ્યું. અને સાહેબ એક હવે સપોઝ હું કાલે હોસ્પિટલથી આવી તો હવે મને આમ એટલે આખો દિવસ આજે કાલે આવી બપોર હવે મને આમ કંઈ કરવાનું મન જ નથી થતું. નથી સવારે ક્રિયા કરી નહીં આ કરી એટલે એ આવરણ કહેવાય કે પછી એ ચાલે કરીને કે આમ મને એમ થાય કે આજે મને કંઈ નથી કરવું, મને ખાલી આરામ જ કરવો છે એમ. ના એટલે એ શરીર માંગે છે કે મન માંગે છે? મન માંગે છે. શરીર તો મસ્ત એવું છે. હા તો મન માંગતું હોય તો પછી મનના કયા પ્રમાણે ચાલ્યા કહેવાય? પણ એ સૂજ બહુ મને પોતાને લાગે કે ખોટું થાય, પણ મન જ નથી થતું ને કે ના હું નહીં જ કરું એમ. હા તો એમાં કેવું છે તો કે એને અટાવી પટાવી ને કામ લેવું પડે. આપણે એ તો એને નાનો છોકરો હોય ઘરમાં તો એ અંદરથી રુચિ જ નથી થતી. ટીવી ચાલુ કરીને બેસી ગઈ રાતના 12 વાગ્યા સુધી, પણ નહીં કર્યું તો નહીં કરું. હા એટલે એને દાદા કે ને એ આડાઈ કહેવાય, એ મન ફાટ્યું કહેવાય. એટલે કે એને પછી ધીરે ધીરે રહી અને એને સાંધવું પડે અને એને પાછું પાટા ઉપર લાવવું પડે, કાં તો પછી એની ઉપર પ્રયોગ કરવો પડે. હવે હું મારો એક દાખલો આપું તમને. એટલે બહુ પછી મને શું થયું સર ખબર છે, પછી મને તબિયત પર આવી કે ના મારું શરીર બહુ થાકી ગયું છે, હું કાલની થાકી ગઈ છું એટલે હું આજે કાલથી આવી ત્યારથી સુતી જ છું પથારીમાં. નાસ્તો ચા નાસ્તો બધું ત્યાં જ કર્યું છે. નતા જમવાનું
એટલે આ બધું થોડું ટીવી ચાલુ કરી રાખ્યું અને આ બધું કર્યા કર્યું, પણ હું કઈ જ બીજું નહીં કરું. હા, એટલે આ જ સમજવાનું છે. એટલે કે આપણે કેવું મન શું બતાવે, તો કે રોજ કરીએ જ છે ને, એક દિવસ નહીં કરીએ તો શું ચાલી જ જશે ને, એવી રીતે કરીને પોલ મરાવડાવે. મને એવું બહુ થયા કરે છે, થોડા દિવસ કન્ટિન્યુ કરું, 5-7-10 દિવસ પછી એમ થાય હવે બ્રેક, એક બે દિવસ તો બ્રેક લેવો જ પડે એમ. હા, એટલે એ શું કહેવા માંગે છે કે આ જે કરીએ આ જે છે ને, એ કરવાપણામાં જાય છે બધું, એટલે એનો થાક લગાડે છે મન. ખ્યાલ આવ્યો? મન એનો થાક લગાડે છે. સમજણ પૂર્વક હોય તો મન થાક ના લાગે. હવે તો સમજણ તો સાહેબ આપી, આટલી બધી આપી દીધી છે આપે, પણ તોય આવું થાય છે તો શું કહો? એટલે સહેજે આમાં પોલું થવા જેવું નથી. એટલે એક તમને એક્ઝામ્પલ આપું, એક ખાલી નાનો દાખલો આપું. વિશ્વામિત્ર હતા ને, વિશ્વામિત્ર મહર્ષિ હતા, ઋષિ હતા. હવે એમનું તપ એટલું બધું, એ તપમાં એટલા બધા બેઠા ને, એટલું બધું તપ કર્યું એમણે, તો કે ઇન્દ્રાસન ડોલવા માંડ્યું. ઇન્દ્રાસન ડોલવા માંડ્યું એટલે ઇન્દ્રએ જોયું કે આ તો તપ કરે છે અને આટલું બધું પ્રખર થશે ને, મારી આગળ નીકળી જશે, તો એને આખો એવું ઊભું થયું. એટલે કે એનું તપ તોડો. એટલે તપ તોડવા માટે એમણે બધાને મોકલે અપ્સરાઓને. એટલે છેલ્લે મેનકા આવી, મેનકા છેલ્લે. હવે એને પણ તમામ પ્રકારના પ્રયત્ન કરી જોયા, પણ કશું હલાવી શક્યા નહીં. પણ કે એ તપ કરવા બેઠેલા એટલે હાથની નીચે અહીંયા કાંડી, એટલે જે લાકડું મૂકેલું એ ખસી ગયું. હવે ખસી ગયું ને, એની જગ્યાએ મેનકાએ ખાલી એનો હાથ મૂકી દીધો. ખ્યાલ આવ્યો? અને પછી જયારે એમને શકુંતલા પુત્રી થઈ, ત્યારે ભાન થયું કે ઓ આ શું થઈ ગયું. ખ્યાલ આવ્યો? એટલે કે આ નાના નાના વેન્ટિલેશન છે. તો કે ક્યાંથી મન પોલ મારે ને, એની દાદા ભગવાન આખી વાત કરી હતી. આ મન કેવી રીતનો પોલ મારી ગયું, ખાલી આટલો અહીંયા સહારો આપેલો અને એમાંથી અંદર ઉભું થઈ ગયું, આટલા વર્ષોથી આવી રીતે બેઠી છે. એ જે અંદર કુમળાપણું એની માટે થયું, તે જે છોટી થઈ ગઈ, મોટી થઈ ગઈ, ત્યારે ભાન આવ્યું કે આ મેં શું કરી નાખ્યું. બરાબર, રાઈટ. એટલે આ મન છે, આપણા બધાના મન આવા છે. ક્યારે પોલ કેવી રીતના, પોલમાં બહુ સારું ચાલતું હોય ને ત્યારે એમ જ લાગે કે બહુ સરસ છે, પણ આવું જયારે આવે ને ત્યારે ખબર પડે કે મન કેવી રીતના પોલ મારે છે. હા, બરાબર, એક ટાઈમ આવે ત્યારે ખબર પડે. હા, એટલે કે મનથી તો બહુ, એની જોડે બહુ ધ્યાન, સમજણ પૂર્વક, જ્ઞાન પૂર્વક ડીલિંગ કરવું પડે. ક્યારે પોલ મરાઈ દે ખબર ના પડે. એટલે એની માટે તો આમ પેલું હન્ટર લઈને કે એની લગામ હાથમાં લઈને બેસવું પડે, નહીં ચાલે. જેમ નાનું છોકરું હોય કે નોકર કામ વાળું હોય અને બરાબર ના કરતું હોય તો તરત ના કહી આ નહીં ચાલે બરાબર કરો. લગામ હાથમાં આવી, હવે મનની લગામ આપણા હાથમાં છે, એ આપણને શું ચલાવી જાય, એની લગામ આપણા હાથમાં છે. નહીં ચાલે ભાઈ, બેસવું જ પડશે તો ગમે એટલા તમ પછાડા કરને. ખ્યાલ આવ્યો? એટલે બધા પ્રયોગો વાપરવા પડશે, જ્યાં જે અનુકૂળ આવે. દાદા ભગવાને બહુ પ્રયોગો આપેલા છે. ચાલીસ વખત બોલવાનું આવે એટલે ચિત્ત આગુ પાછું થાય. એટલે અંદર મનમાં વિચારો અલગ આવે, ચિત્ત આગુ પાછું થાય. તારે એને કહી દીધેલું કે જ્યાં સુધી ચિત્ત ને એક એક અક્ષર વંચાય નહીં ત્યાં સુધી, પૂરી નહીં થાય ત્યાં સુધી આગળ નહીં વધુ. તો એ પછી 39મો નમસ્કાર કરીએ આગુ પાછું થયું તો ફરી એક થી ચાલુ કરવાની. એટલે એ લાઈનમાં આવે કે આ મારે, મને ગાંઠે એવા નથી, હવે મારે સરેન્ડર થવું પડશે. પછી એ તમને ચિત્તની હાજરીમાં વિધિ કરવા દે. Yeah.
એટલે કે દાદા ભગવાને તો બધા બહુ પ્રયોગો આપેલા છે, અને જે આ વસ્તુની જેટલી સમજણ પાકી થશે ને એ મન પછી એની અંદર વિરોધ ઉભો નહીં કરે. પણ હજુ અસમાધાન પામેલું મન છે ને એટલે આ બધી આળસ કે વિરોધ ઉભો કરી નાખે. એને એને એનું સમાધાન પૂર્ણતા પૂર્ણ થવું જોઈએ કે આ સત્સંગ એ મારા માટે છે, આ વિધિ એ મારા માટે છે. ખ્યાલ આવ્યો? આ સૂત્ર છે, લક્ષ્ય વગર લક્ષણ ખુલ્લું ના થાય. સમજાવો ને. ઓકે, હવે આમાં કેવું છે, આપણે આપણે મહાભારત તો બધાએ સાંભળી છે કે નહીં સાંભળી? હા સાંભળી છે. બરાબર. હવે જયારે કૌરવો પાંડવો નાના હતા અને દ્રોણાચાર્ય જોડે એ લોકો વિદ્યા લેવા જ ગયા બધું ગુરુકુળમાં, ત્યારે એમણે એક પ્રતિયોગિતા મૂકેલી કે આંબાના ઝાડ ઉપર એમણે એક પક્ષી મૂકેલું અને બધાને કીધું કે હવે આને એની આંખ વીંધવાની છે. એટલે બધાને વારાફરતી બોલાયા કે ભાઈ તને શું દેખાય છે? તો એક એક કીધું મને ઝાડ દેખાય છે, પાંદડા દેખાય છે, ડાળીઓ દેખાય છે. બધાએ અલગ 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 બધી એવી વાત કરી. પછી છેલ્લે અર્જુનને બોલાયો કે તને શું દેખાય છે? તો કે મને ખાલી પક્ષીની આંખ જ દેખાય છે. એટલે કે જ્યાં સુધી એને અર્જુને જે કીધું કે મને ખાલી પક્ષીની આંખ દેખાય છે તો એને વિંધવા દીધું અને બાકી કોઈને પણ બાણ ચડાવવા દીધું નહીં, બધાને ફેલ કર્યા અને એને પાસ કર્યો અને એને વિંધી પણ કાઢ્યું. એટલે કે લક્ષ્ય વગર લક્ષણ ખુલ્લું ના થાય, એટલે કે એની અંદર સર્વશ્રેષ્ઠ ધનુર્ધર થવાના લક્ષણ ખુલ્લા થયા. કે આ લક્ષ્ય નક્કી કરેલું એટલે લક્ષણ ખુલ્લા થયા. એવી રીતે આપણી અંદર બધા લક્ષ્ય આપણે નક્કી કરવું પડે, વ્યવહારનું લક્ષ્ય હોય કે વ્યવહારનો હેતુ હોય અને એટલે કે સંસારનો હેતુ હોય અને આ બાજુ મનુષ્યપણાનો હેતુ હોય, બેઓ આપણે હેતુ સારવા પડે. એટલે કે એ બાજુનું આપણે મોક્ષે જવું છે એ લક્ષ્ય નક્કી કર્યું, એ હેતુ નક્કી કર્યો એટલે એ તરફ આપણે ચાલવા માંડીએ, એટલે એ તરફના લક્ષણો આપણે અંદર ખુલ્લા થવા માંડે. ખ્યાલ આવ્યો? લક્ષણ ખુલ્લા થવા માંડે એટલે પછી હવે આપણે મોક્ષે જવું હોય એ આપણું આપણે નક્કી કર્યું હોય, એ લક્ષ્ય આપણે નક્કી કર્યો એટલે પછી લક્ષણમાં શું ખુલ્લું થવા માંડે? તો કે ઉણોદરી, પછી સત્સંગ, સત્સાધનો, દાદાની આજ્ઞા સમજવી, તો કે આ બધું લક્ષણ સ્વરૂપમાં એ સમજવાના ભાગમાં ખુલ્લું થવા માંડે કે હવે મારે આ બધું સમજી લેવું છે. રાઈટ. અને જેમ જેમ એમ સમજાતું જાય એમ એમ અંદર લક્ષણ સ્વરૂપે શું તો કે અંદર આખો નોર્માલિટી ખુલ્લી થતી જાય. બરાબર. ગમે તેવો વ્યવહાર આવે પણ નોર્માલિટી ખુલ્લી થતી જાય, પોતે નોર્મલ થતો જાય દરેક વ્યવહારમાં. એટલે કે અંદરનો આનંદ જાય નહીં. એટલે કે લક્ષ્ય વગર લક્ષણ ખુલ્લું ના થાય, એટલે પહેલું લક્ષ્ય નક્કી કરવું પડે. જેમ ડોક્ટર થવું હોય, ડોક્ટર થવાનું લક્ષ્ય નક્કી કરો એટલે કેટલા કલાક વાંચવું પડે? બરાબર. એટલે 10-12 કલાક વાંચે ને છોકરો? હા આરામથી. હા આટલા વાંચવા જ પડે. એટલે લોકો શું કે હવે આ ખરેખર ડોક્ટર થવાનું, કારણ કે એ લક્ષણ ખુલ્લું થઈ ગયું. અને અને ડોક્ટર થવું હોય, નક્કી કર્યું હોય અને 10-12 કલાક બહાર હરવા ફરવામાં, ટીવી જોવામાં બધે કાઢે, તો લોકો શું કે, ઘરની વ્યક્તિ કે બહાર જોનાર શું કે, તો કે આનામાં લક્ષણ કઈ
દેખાતા નહીં કે આ ડોક્ટર થવાનું. બરાબર. લક્ષ નક્કી કર્યું એટલે લક્ષણ ખુલ્લું. બરાબર. અને જ્યાં સુધી લક્ષ નક્કી ના હોય ત્યાં સુધી લક્ષણ ખુલ્લા ના થાય. પછી એમને ફરિયાદ રાખતો હોય. એટલે આપણે ઘણી વાર કોઈને કહીએ ને કે આનું કઈ ઠેકાણું લાગતું નથી, ઘડીકમાં આમે જાય ને ઘડીકમાં આમે જાય, કારણ કે લક્ષ નથી જીવનનું કશું. બરાબર. એટલે આપણે આપણો હા આવ્યો એટલે આપણું લક્ષ્ય મોક્ષે જવાનું છે હવે. એટલે આપણું લક્ષણ વ્યવહારથી ખુલ્લો થવો પડશે ને, શુદ્ધ વ્યવહાર જે દાદા ભગવાને કીધું છે એ આજ્ઞા દ્રષ્ટિ જેમ જેમ સમજાતી જશે એમ એમ ખુલ્લો થતો જશે. ખુલ્લો કરવું હોય તો ખુલ્લું થવું ને એ પરિણામ કહેવાય. પરિણામ. બરાબર. ખ્યાલ આવ્યો? ખુલ્લું થવું એ પરિણામ છે. એ પરિણામ છે. પરિણામમાં આપણે હાથ ગાળવાની જરૂર નથી. બરાબર. હા. ખ્યાલ આવ્યો? આપણું નક્કીપણું થયું અને એ એ રસ્તા ઉપર ચાલતા થયા એટલે લક્ષણ એની મેતે ખુલ્લા થશે. ખુલ્લા થશે. પરિણામ છે. બરાબર. હા. એક્ઝેક્ટલી. હા. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો. હા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. શાંતિ કાકા મહેસાણા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ સાહેબ. હવે આત્માના પર્યાય અને અનાત્માના પર્યાય ની વાત થઈ અને એના સ્વભાવ ની વાત થઈ. આત્માનો સ્વભાવ જ્ઞાતા દ્રષ્ટા, પણ એના પર્યાયો કયા? જે વિભાવ ને પામેલા છે એ પર્યાયો. જે વિભાવ ને પામેલા છે એ તો બધા અનાત્મામાં જાય. એ અનાત્મામાં ક્યારે જાય? એ અનાત્મામાં ક્યારે જાય? તો કે જયારે સ્વભાવ ખુલ્લો થાય ત્યારે. નહી તો અનાત્મા ના આત્મા આખો ભેદ છે જ નહીં. ત્યાં લગીને તો હું સંતોષ છું ત્યાં સુધી એ આખું મિક્સચર થયેલું છે. બરાબર. ખ્યાલ આવ્યો? અને જેવું એ ભેદાંકન છૂટું થયું એટલે પછી આત્માના અનાત્માના પર્યાય ની વાત આવી. ત્યાં સુધી તો એક જ પર્યાય. એટલે આત્માના પર્યાય, એટલે આત્માના પર્યાય એટલે જે વિભાવ ભાવ ને પામેલા હતા એ પર્યાય ની વાત છે. બીજું ના. અનંતા જ્ઞેયો ને જાણવામાં પરિણમેલી અનંતી અવસ્થાઓમાં હું સંપૂર્ણ શુદ્ધ છું, સર્વાંગ શુદ્ધ છું. તો પર્યાય એટલે એના અવસ્થા અવસ્થા કોક પર્યાય કો. તો અનંતા જ્ઞેયો ને જાણવામાં પરિણમેલી જે એની પર્યાય છે એ કયા કયા પર્યાય? એટલે એટલે આજે અંતસ્કરણ ના લેવલે જે બધું ઉભું થાય ને, અંતસ્કરણ ના લેવલે, એ બધા પર્યાયો છે. એટલે આ બધી આખી કેવળ જ્ઞાન ની નજીક ની વાતો છે, પર્યાય આખી. અને આપણે જે અત્યારે એની નજીક ની વાત આપણે સમજવી છે તો કે આપણે જ્ઞેય ને જ્ઞાતા નો આખો સંબંધ ઉભો થયો એટલે કે પર્યાય ઉભા થાય અને પર્યાય જાય છે. હવે સાંભળો. હાજી. મનમાં સ્પંદન ઉભું થયું, મનમાં વિચાર ઉભો થયો, એ વખતે આત્માનો પર્યાય શું? એ વખતે આત્માનો પર્યાય એટલે કે હવે આખો જે આપણું ઉભું થયેલો ભાગ છે આત્માનો, કે એ એ વખતે જે વિભાવ સ્વભાવ વિભાવ દશા હતી ત્યારે એ સ્પંદન ઉભું થાય, એનો વિચાર ઉભો થાય, એને પોતાનો માને. હા, એ તો બરાબર. ખ્યાલ આવ્યો? હવે હવે સ્વભાવ દશા ઉભી થઈ એટલે એ વખતે એ જે ઉભું થાય છે એને પોતાનો ના માને, એને પર પર્યાય માને. એને એ એ ડિસ્ચાર્જ થતો ભાગ છે આખો, એટલે કે આ ખાલી થતો ભાગ છે. એટલે કે આખી એ સ્વભાવ દશામાં રહી અને એની આગળ એક એક જે પર્યાય આવે છે એ એ આખા પર્યાય જે છે એ એકે એક પર્યાય ને જોવે છે અને બધા પર્યાય સમાવે છે. એટલે કે એ બધા એનો શું કહેવાય તો કે નિર્જરા થાય છે એક એક પર્યાય. આજે નિર્જરા થાય છે ને એ બધા પર્યાય અનાત્માના. પણ જયારે જ્ઞેય કોઈ પણ જ્ઞેય મન બુદ્ધિ ચિત્ત અહંકાર સંયોગ કે ગમે તે વખતે
એ વખતે આત્માનો પર્યાય આપણી અંદર શું ઉભું થાય. અચ્છા, તો હવે એ જે છે તો મને મને જેટલી સમજણ હતી એ વાત કરી દીપક આનંદજી જોડે સમજીએ તો પછી આગળની વાત. શાંતિ કાકા હા બોલો કાકા, તમને દાદ આપવું પડશે ગમે તે. હવે આપણે એને સમજવા માટે અરીસાનો દાખલો લઈએ. બરાબર, તમે અરીસાની સામે ઉભા છો, મન વચન કાયા સમજી લો. શાંતિ કાકાના મન વચન કાયા ઉભા થાય તે કોના પર્યાય છે? મનમાં જે ઉભું થાય એ મનનો પર્યાય, અનાત્માનો પર્યાય. મનને જે વાણીમાં વાણીમાં એ અનાત્માનો પર્યાય. કોનો પર્યાય નહીં, વાણીનો પર્યાય ને? હા, વાણીનો પર્યાય. પછી દેહનો પર્યાય. પર્યાય એટલે આપણે અવસ્થા ગણો ને હમણાં. પર્યાય જેના અવસ્થા ગણો, આપણે અવસ્થા ગણીએ. બરાબર બરાબર. તો હવે જે આ અવસ્થા છે તે ક્યાં છે? હા, એ એટલે શાંતિ કાકામાં છે ને. હા, મન વચન કાયા શાંતિ કાકાના. હા, તો મન વચન કાયાની અવસ્થા ક્યાં? શાંતિ કાકામાં ને? અંદર અંદર. હા, અરે અંદર બહાર નહીં, શાંતિ કાકામાં. બરાબર. હા, અને શાંતિ કાકા ના. હા, બરાબર બરાબર છે. હવે એની સામે આત્મા અરીસા જેવો છે. આત્મા અરીસા જેવો છે. હવે આત્માના આત્માની અવસ્થા શું કહીએ? તો જોવું ને જાણવું. એની અવસ્થા નથી, એના ગુણ છે. એ સ્વભાવ છે. હા બરાબર, એટલે ગુણ છે એના. સ્વભાવ એટલે ગુણ ના. બરાબર. હા, ગુણ જયારે વ્યક્ત થાય, ગુણો નું વક્તવ્ય એને એ દ્રવ્ય ની અવસ્થા કહેવાય. બરાબર. કારણ કે દ્રવ્ય વ્યક્ત ના ગુણો થી થાય છે. એના ગુણો થી થાય. એ ગુણો ની અવસ્થા એ દ્રવ્ય ના પર્યાય કહેવાય. બરાબર. હવે બરાબર બોલો બોલો. એટલે ગુણો ના પર્યાય એટલે ગુણ અવસ્થા એ દ્રવ્યની દ્રવ્યની દ્રવ્યના પર્યાય કહેવાય, દ્રવ્યની અવસ્થા કહેવાય. હા, એટલે મન જે જાણી જો. કારણ કે દ્રવ્ય અને ગુણ જુદા નથી. હા, દ્રવ્ય અને ગુણ જુદા છે. એ ગુણો થી દ્રવ્ય ઓળખાય. હા, હવે આપણે અરીસા પર આવીએ તો પેલું તરત સમજાઈ જશે. હા, જે દેખાય છે, જણાય છે, જે દેખાય છે ને જણાય છે. શું દેખાય છે? તો કે શાંતિ કાકાની અવસ્થા, મનની અવસ્થા, વાણીની અવસ્થા ને દેહની અવસ્થા. બરાબર બરાબર છે. હવે એ દેખાય કેવી રીતે? અંદર. એટલે કે એ ગુણોના લીધે દેખાય ને. હા, એ ગુણોના લીધે દેખાય. કોના ગુણોના લીધે દેખાય? આત્માના ગુણોના લીધે. આત્માના ગુણોના લીધે. એટલે જે વખતે પુદ્ગલ એની અવસ્થામાં પરિણામે, જે વખતે પુદ્ગલ એટલે મન વચન કાયા એની અવસ્થામાં પરિણામે, વખતે સાથે સાથે આત્મા એટલે અરીસો એની અવસ્થા એટલે જ્ઞાન ગુણમાં પરિણામે જ્ઞેયાકાર થાય છે, દ્રશ્યાકાર થાય છે. હા બરાબર. એટલે એનો એક ગુણ પરિણામે છે, એની અવસ્થા અંદર ઉભી થાય છે. બરાબર. હવે એ આત્માની અવસ્થા આત્મામાં કે આત્માની બહાર? અવસ્થા આત્માની બહાર. બહાર જે છે તે તો શાંતિ કાકાની અવસ્થા નહીં. હા બરાબર, બહાર ની તો શાંતિ કાકાની થઈ, પણ એ અવસ્થા જે જોનારો છે પોતે સમજી લઈએ કે અવસ્થા ક્યાં છે. તમે પ્રશ્ન પૂછો ને કે આત્માની અવસ્થા શું અને આત્માની અવસ્થા ક્યાં. બરાબર.
तो आत्मा नो जे जोवानो ने जानवानो गुण छे बराबर दर्शन अने ज्ञान गुण छे ते दृश्यना आधारे ए दृष्टा गुण दृश्याकार थाय छे अने ज्ञेय गुण ज्ञेयाकार थाय छे तमे बराबर चलो हमने दृश्यना पर जो એટલે ઈઝી થઈ જશે બરાબર એટલે હવે એ દ્રશ્ય દ્રશ્યાકાર ક્યાં થાય છે આત્મામાં થાય છે કે બહાર થાય છે કે દ્રશ્યમાં થાય છે દ્રશ્યાકાર પણ એનું દ્રશ્યાકાર પણ દ્રશ્યમાં છે કે એનામાં છે એનામાં છે હવે ખબર પડી હા કે એ જોવાનો ગુણ એનો છે હા એનો છે જોવાનો ગુણ બહાર નથી प्रश्न काढ्यो ने के बन्ने ना पर्याय एनामां ज वर्ते छे बन्ने परिणाम छे उद्गल उद्गल मां परिणाम पामे छे आत्मा आत्मामां परिणाम पामे छे बराबर पण आत्मामां जे परिणाम पामे छे ते उद्गल ना लीधे एम करीने एक अपेक्षा ते निमित्त भावे कहेवाय પણ એ જે પરિણામ છે તે આત્માના જ છે એના સ્વાભાવિક પરિણામ છે બરાબર કે જેવું એની સામે દ્રશ્ય આવે તે દ્રશ્યાકારે પરિણમે કારણ કે એનો સ્વભાવ છે દ્રશ્યાકારે પરિણમવું એટલે દરેક દ્રશ્ય એનું બદલાય બદલાય કારણ કે તો દ્રશ્ય બદલાય છે એટલે દ્રશ્ય એટલે શાંતિ કાકાના મન વચન કાયા જેમ અવસ્થા બદલાતી જાય તેમ બદલાય એને બદલવાનું કારણ વ્યવસ્થિત શક્તિ છે બરાબર એવી જ રીતે આત્મા એટલે મૂળ આત્મા એના સ્વભાવથી ગુણ એનો જે ગુણ છે ને ગુણ દ્રષ્ટા ગુણ પરિણમે છે બરાબર રૂપે અને એ ઊભું થાય છે એટલે એને એ પોતે જુએ છે એટલે એ બહાર નથી જોતો એ પોતે જ પોતાનું અંદર જુએ છે બરાબર બરાબર ખ્યાલ એને ખબર પડે છે ખ્યાલ આવ્યો ને હા ખ્યાલ આવ્યો એવી જ રીતે આ અરીસો છે ને અરીસાની સામે શાંતિ કાકા ઊભા છે અરીસામાં એટલે જે શાંતિ કાકા અરીસામાં દેખાય છે તે શાંતિ કાકા અરીસામાં છે કે અરીસાની બહાર છે બહાર છે બહાર નથી અને અરીસામાં જે દેખાય છે તે અરીસામાં છે કે અરીસાની બહાર છે એ અરીસાની અંદર જવાબ મળી ગયો હા મળી ગયો સાહેબ એવી રીતે બંને ગુણ એકનો જોવા જાણવાનો ગુણ છે અને બીજાનો કરવાનો ગુણ છે એટલે ક્રિયાનો ભાગ એટલે ક્રિયાના પર્યાય અને જોવા જાણવાના પર્યાય બંને સ્વતંત્ર ક્રિયા કરે છે વચ્ચેનો ભાગ છે ને તે કેટલી વખત કહે કે આ મેં કર્યું અને કેટલી વખત કહે કે આ મેં જાણ્યું બરાબર એની જ્ઞાન મળવાથી એની સ્પષ્ટતા થઈ જાય છે લાઈન ઓફ ડિમાર્કેશન પડી જાય છે કે આ આજે ક્રિયાનો ભાગ છે શાંતિ કાકાનો ભાગ છે વ્યવસ્થિત ને તાબે છે તમારો નથી અને જે આ અંદર જોવાનો ભાગ છે એ ખરેખર તમારો છે એટલે એને પકડે તો કૃષ્ણના કરવાપણામાંથી છૂટી જાય બરાબર બરાબર અને આજે જે અંદર લાગે છે પોતાને કરવાપણું તે એના સૂક્ષ્મ ભાગમાં જે ભોગવટાનો ભાગ આવે છે ને ભોગવટો આવે છે શાંતિ કાકા ભોગવે છે બરાબર ઇન્દ્રિય જ્ઞાન થી એ પોતે ભોગવે છે સારું લાગે છે ને એમાં એ પોતે ભોગવે છે અને એ ભોગવટાનો કરતા થાય છે ને એટલે બહાર ક્રિયાના કરતા પણ આરોપ થઈ જાય છે બરાબર આહા એટલે જ્યાં સારું લાગે ને તે કોનાથી સારું થયું તે એના પર આરોપ કરે કે આ આપણા ઘરવાળા સારા છે આહા અને તમારું સાંભળે નહીં તે દિવસે કે ઘર ઘર
ચોકડી મૂકે ખબર પડી. પણ હવે ખરેખર એ ભોગવો તો તમારા હિસાબનો છે, બહાર તો નિમિત્ત જ છે, બહાર નિમિત્ત છે, એટલે બહારનું નિમિત્તનું હોવા પણ અને અંદર ભોગવટો થવો એ સાથે સાથે બને છે કુદરતી રચનામાં. હા સરસ. હવે એ ભોગવટાના તમે શુદ્ધાત્મા દ્રષ્ટિએ જોનારા જ છે, જોનારા જ છે, પણ એની એનો ખ્યાલ નથી આવતો. આ ભોગવટો બહુ ઝીણી વસ્તુ છે, જેમ જેમ એ ઓળખતા જાય તેમ તેમ એના ભોગવટાના શું કહેવાય, ભોગવટાની અસર માંથી નીકળતા જાય અને ભોગવટાને જુએ, ભોગવનારને જુએ અને શુદ્ધાત્મા દ્રષ્ટિએ શુદ્ધાત્મા સ્વરૂપે રહે. બરાબર બરાબર. એ પોતાની અંદરની પુરુષાર્થની ભૂમિકા છે, એમાં આપણે મુકાયેલા છે અને એમાં આજ્ઞા હેલ્પ કરે છે. બરાબર બરાબર બરાબર. જય સચ્ચિદાનંદ. અધ્યાય પૂરો થયો. જય સચ્ચિદાનંદ. આગળ જઈએ. ઓકે, ગીતાબેન પ્રજાપતિ. ગીતાબેન અનમ્યુટ કરજો. ગીતાબેન પ્રજા અમદાવાદ ના. ઓકે. જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી. જય સચ્ચિદાનંદ. પેલું પદ છે ને એમાં ક્લિક કે જયારે પૂતગલ ની કિંમત ઘટશે જત મુક્તિ ની તલબ વધશે, કયા પૂતગલ ની વાત? જયારે પૂતગલ ની કિંમત ઘટશે ત્યારે મુક્તિ ની જ તલબ વધશે. તપણા તપવા દો, દીચકુ ભૂલવા દો. કરવાના આવે તો હવે શું પ્રશ્ન છે? એટલે કયા પૂતગલ ની વાત કરી છે? એટલે આ દેહ છે એ પૂતગલ કે કયું પૂતગલ? એટલે બીજું કઈ પૂતગલ હોય તો અમને કહો. સંતોષાનંદ જી, કોઈ બીજું પૂતગલ હોય તો જણાવો. બે રીતે કહેવા માંગે છે કે જયારે પૂતગલ ની કિંમત ઘટશે એટલે શું? તો કે એ પૂતગલ નું જેમ જેમ કિંમત ઘટશે એમ એમ મોક્ષ તરફ ની એટલે કે આત્મા ની કિંમત વધશે. સંતોષાનંદ, પેલા ગચ્છકુમાર જોડે શું થયેલું કે થયેલું? હા આવ્યો અવાજ? હા, પેલા ગચ્છકુમાર જોડે થયેલું. હા, હમણાં હમણાં ગચ્છકુમાર ની વાત કરેલી ને, મોક્ષ ની પાઘડી વાળી. ગીતાબેન સાંભળો છો? હા સાંભળું છું. બે રીતે પૂતગલ ને સાચવવાનું તો કઈ રીતે કીધું છે? ધ્યાન રાખવાનું, સાચવવાનું નહીં, પૂતગલ નો ખ્યાલ રાખવાનો. તો કે એટલા માટે તો કે આ પૂતગલ ની હાજરી, આ પૂતગલે આપણને આ વિજ્ઞાન પ્રાપ્ત થયું એટલે કે આ પૂતગલ ને નોર્માલિટી માં એવું સાચવવાનું કે આપણને મોક્ષ તરફ જે પુરુષાર્થ કરવાનું છે એની અંદર હેલ્પફુલ થાય. શું કીધું? હા, એટલે આ દેહ ની જ વાત છે, આ શરીર ને આ જે મન વચન કાયા જે છે એની જ વાત છે, એને જ પૂતગલ કીધું. એની જ કિંમત ઘટશે ત્યારે મુક્તિ ની તલબ વધશે, કારણ કે આને અનંત અવતાર થી પોતાને એવું માનેલું છે કે નામ ને નામ, નામધારી અને નામ વાળાને એટલું બધું દ્રઢ કરેલું છે, સહેજ આપણે ક્યાંક ગયા હોઈએ અને કમ્ફર્ટ ઝોન ની બહાર જે નીકળવું પડે ને, કમ્ફર્ટ ઝોન ની બહાર એટલે અંદર બહુ જ બળતરા વળે. ખ્યાલ આવ્યો? સહેજ આપણને ઘરની અંદર હોય ને અને આપણે આપણે જે રોજ જે જગ્યાએ સુતા હોય ને એ જગ્યાએ બીજી જગ્યાએ સુવાનું મળે તો શું થાય? આજે તો હું બરાબર ના આવી જગ્યા બદલાઈ ને, એટલે કે એની કિંમત એટલી બધી કરી નાખેલી છે, એને એટલું બધું માનેલું છે તો કે અનનેસેસરી વસ્તુની અંદર પણ એવું જડતા લાવી દીધે છે કે જે આપણને મોક્ષ માર્ગ માટે બાધક થઈ ગયેલી છે.
એટલે કીધું કે પૂતગલ ની કિંમત ઘટશે ત્યારે જ મુક્તિ ની તલપ વધશે. એટલે કે આ જે મન વચન કાયા રૂપી જે પૂતગલ પ્રાપ્ત થયેલું છે એ જયારે બંધન રૂપ લાગશે ત્યારે છૂટવાની અંદર ઝંખના ચાલુ થશે. પણ હજુ તો આની અંદર જ મજા છે. હરીસાની સામે કેટલી વખત દિવસમાં ઉભા રહીએ, કેટલી વાર ઓળ ઓળ કરીએ. આ તો હજુ બધી નાની નાની વસ્તુઓ છે, તો કે આના ઉપરથી ખાલી ખ્યાલ આવે કે આને કેટલું બધું ઇમ્પોર્ટન્સ આપેલું છે. પૂતગલની એટલી બધી કિંમત કરી નાખેલી છે કે એની સામે આત્માનો ભાગ આટલો થઈ ગયો છે, પૂતગલનો ભાગ પહાડ જેટલો કરી નાખેલો છે. એટલે કે પહાડ જેવો ભાગ જે છે એને નોર્માલિટીમાં લાવવાનો છે. એટલે કે પૂતગલની જેમ જેમ કિંમત ઘટશે એનું પલ્લું જેમ જેમ નીચે આવશે એમ એમ આત્માનું પલ્લું વધશે, અને બેવ બેલેન્સ કરવાનું છે. પૂતગલનું પલ્લું પણ નીચે નથી લઈ જવાનું, બેને બેલેન્સ કરવાનું છે. બરોબર. એટલે કીધું કે પૂતગલની કિંમત ઘટશે, કારણ કે પૂતગલની કિંમત નથી ઘટતી એની માટે તો વ્યવહારની અંદર બધા ડખા ઉભા થયેલા છે. વ્યવહારની અંદર ગૂંચો પડવાનું કારણ શું છે? એટલે તો આખો સંસાર ઉભો છે. એટલે કે સંસાર આથમવો હોય, સંસારને આથમવો હોય તો કે હવે પૂતગલ ની કિંમત ઘટાડો. એટલે શું કીધું? જયારે પૂતગલ ની કિંમત ઘટશે ઘટ મુક્તિ ની જ તલપ વધશે. હોઠ ને સીવણા દો દીચક્કુ બોલવા દો. ખ્યાલ આવ્યો? એટલે આ તો બહુ મોટી વાત છે, પૂતગલ ની કિંમત ઘટવી. એટલે આખું પોતાની માનેલા કમ્ફર્ટ ઝોન ની બહાર નીકળવાનું. એટલે આજે પદ આવ્યું ને, પદની પહેલી બે લાઈનો શું હતી? જગતને લાગે જે પ્રતિકૂળ અમોને તે જ અનુકૂળ છે. ઊંધા સંયોગને સવળા સમજિયા તે જ મહાસુર છે. એટલે ખાલી આ બે લાઈનો સમજાઈ જશે ને તો પૂતગલ ની કિંમત એમને ઘટવા મળશે. જગત ને લાગે જે પ્રતિકૂળ અમોને તે જ અનુકૂળ છે. એટલે જગત ને લાગે એટલે કયા જગત ને પ્રતિકૂળ લાગે? હા, એને શું પ્રતિકૂળ લાગે? હા, પ્રતિકૂળ ના ગમતું હોય એને પ્રતિકૂળ. આ જગત ને મન વચન કાય રૂપી જે પ્રાપ્ત થયેલું જગત છે એને જે ના ગમતું ભેગું થાય એ બધું પ્રતિકૂળ કહેવાય. એટલે કમ્ફર્ટ ઝોન ની બહાર ની જે બધી વસ્તુ હોય એની માટે પ્રતિકૂળ છે. એટલે શું કે છે? જગત ને લાગે જે પ્રતિકૂળ અમોને તે જ અનુકૂળ છે. એટલે કે જેને મોક્ષે જવું છે એને એ જે પ્રતિકૂળ જે છે બધું અનુકૂળ કરી નાખવાનું. એટલે ઓટોમેટિકલી પૂતગલ ની કિંમત ઘટી જશે અને આત્માની કિંમત વધી જશે. ખ્યાલ આવ્યો? આ બે લાઈન ની અંદર તો કેટલું બધું લખેલું છે. ઊંધા સંયોગ ને સવળા સમજ્યા તે જ મહાસુર છે. એટલે જેવો ઊંધો સંજોગ આવે ને ત્યારે આપણે બીજાને બ્લેમ કરીએ કે તારા લીધે આવ્યો. હવે એને સવળા સમજ્યા કે આ મારો હિસાબ છે, સવળા સમજ્યા એ મહાસુર છે, એ ખરેખર સુરવીર છે. દેહ બળથી જે ફરે છે એને સુરવીર નથી કહેતા, જે આત્મા બળથી આવેલા સંજોગોને ભોગવી લે છે એને સુરવીર કીધા. એવું છે. એટલે કે પૂતગલ ની કિંમત એટલા માટે ઘટશે ત્યારે મુક્તિ ની તલપ વધશે, એટલા માટે કીધું છે. કારણ કે અનંત અવતાર થી આની અંદર રચ્યા પચ્યા રહેલા છે ને, એટલે આત્મા ઉપર તો કોઈ દિવસ દ્રષ્ટિ ગયેલી જ નથી. અને મોક્ષ તો છેટો રહ્યો, કેટલો ક્યાંય છેટો રહી ગયો.
આમની જ કિંમત આપણે વધારે સાચી છે. ગીતાબેન તમે ત્રિમંત્ર બોલાવજો સંતોષ આનંદજી જોડે. સંતોષ આનંદજી જય સચ્ચિદાનંદ. નમો વિતરાગાય, નમો વિતરાગાય, નમો અરિયંતાણમ, નમો અરિયંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોયે સવ સાહુણમ, નમો લોયે સવ સાહુણમ, એસો પંચન મુકારો, એસો પંચન મુકારો, સૌવ પાવકપણાસણો, સૌવ પાવકપણાસણો, મંગલાણમ ચ સંવેસિમ, મંગલાણમ ચ સંવેસિમ, અડમમ હવૈ મંગલમ, અડમમ હવૈ મંગલમ, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.